Krishna Hare Hare Ram Hare Ram Ram Hare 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 Krishna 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 Hare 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 Ram Ram Hare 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 Krishna સ્લાઇડ મારી વિઝિબલ છે અને મારો વોઇસ ક્લિયર છે? હરે કૃષ્ણ પ્રભુજી. હા પ્રભુજી, વિઝિબલ છે. થેન્ક યુ અમરીશ પટેલજી, તમે જોડાઈ ગયા છો. તમને આજે રવિવાર છે ને, આજે ઊંઘવાનો દિવસ છે. સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ તરફથી તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મને ખૂબ આનંદ થાય છે કે આપણે બધા સાથે મળીને આજે લેવલ 1 માં 14મા અધ્યાયનો અભ્યાસ કરીશું. સાથે મળીને સમજવાની કોશિશ કરીશું. ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજીના ચરણોમાં આપણે વંદન કરીએ. એવા જ ભગવાનના શાશ્વત ભક્ત શિલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. પરમ પૂજ્ય જયા પતાકા સ્વામીજી મહારાજ નામાનિષ્ઠદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરીએ અને મંગળાચરણથી આપણે શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તામ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદા સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्ते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी मामी हरिप्रिय वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम श्रीमद् भगवत गीता की जय. सद्गुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे कृष्ण एवरीवन. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સ્વાગત છે તમારું બધાનું 14મા અધ્યાયની અંદર. ખૂબ સરસ આત્મનિરીક્ષણનું ચેપ્ટર છે. આપણે બધા એક્ઝેક્ટલી ક્યાં છીએ આપણને આ ચેપ્ટર જો સમજવાની કોશિશ કરીએ, અને આ ચેપ્ટર ખૂબ ઈઝી છે સમજ, બહુ સહેલું છે. આપણે જાતે વાંચીએ તો પણ ઘણું બધું સમજાઈ જાય એવું આ ચેપ્ટર છે. અને પ્રભુપાદજીના મોટા ભાગના લેક્ચર છે, એમના જે પ્રવચન છે એ આ ચેપ્ટર ઉપર વધારે પડતા છે. શું કામ કે આ ચેપ્ટર એક તો સમજવું ઈઝી છે, અને બીજું જો આ ચેપ્ટર સમજાઈ જાય તો આપણે ભક્તિમાં તરત ઉન્નત થઈ જાય. આપણને ખબર પડી જાય કે આપણે ક્યાં છીએ, આપણે કયા ગુણમાં છીએ. તો આ ચેપ્ટરનું ખૂબ મહત્વ છે, ખૂબ ઈઝી છે અને મહત્વ પણ એટલું છે. તમે બધા ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચય સાથે ફરીથી મારી સાથે 14મા અધ્યાયમાં પણ જોડાઈ ગયા છો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે સવારમાં આટલું સુંદર મજાનું સરસ ભગવાનના નામ, ભગવાનના રૂપ, ભગવાનના ઉપદેશ, ભગવાનના ગુણ ની ચર્ચા કરવા માટે તમે મને આટલું સુંદર મજાનું એસોસિએશન આપો છો, સંઘ આપો છો. તમારો ધન્યવાદ. તમારી સામે એક સુંદર મજાનો ફોટો છે. કંઈક હેન્ડરેસ કર્યું છે માતાજી. કઈ પ્રશ્ન હશે તો લાસ્ટમાં લઈએ. 901278. યસ માતાજી, કઈ પ્રશ્ન હતો? હરે કૃષ્ણ. ઓકે માતાજી અનમ્યુટ નથી કરતા, કઈ વાંધો નહીં. તમારી સામે એક પિક્ચર છે સરસ મજાનું,
તમે બધાએ પપેટ શો જોયો હશે. આપણે નાના હતા ત્યારે તો આપણી શેરીમાં પણ ઓલો કહેવાય ને, દેશી ભાષામાં કહે તો બત્રી પુત્રીના ખેલ, બરાબર ને? તો પપેટ શો તો આપણે આવતો. તો તમારી સામે પણ કંઈક એવું જ દ્રશ્ય છે, તો તમે આ દ્રશ્ય જોઈને શું સમજી શકો છો? કોણ કહેશે? ચલો, નવા પાર્ટિસિપન્ટ છે એ આ દ્રશ્ય જોવે તો એને શું થાય? શું કામ આ દ્રશ્ય મૂકવામાં આવ્યું હશે આ ચેપ્ટરની શરૂઆતમાં? એ કનેક્શન તમે આપી શકો છો? હરે કૃષ્ણ પ્રભુજી. હા દર્શના માતાજી બોલો. 3 માયા દેવી છે જે સતોગુણ, રજોગુણ અને તમોગુણ ને હેન્ડલ કરે છે આપણા ઉપર, એટલે આપણા અંદર. ઓકે, એટલે એ પિક્ચરમાં બતાવ્યું છે. એટલે આપણે આપણું જીવન આખું એનામાં જ, મતલબ ક્યારે રજોગુણમાં હોઈએ, ક્યારે સતોગુણમાં હોઈએ, ક્યારે તમોગુણમાં હોઈએ, એટલે એ પ્રમાણે બતાવ્યું છે અહીંયા. અને માયાદેવી એ કૃષ્ણ ભગવાનના નીચે મતલબ કામ કરે છે, એટલે કે જેવી રીતના કૃષ્ણ ભગવાન કેવી રીતના માયાદેવી આપણા ઉપર કાર્ય કરે છે. ઓકે, ખૂબ સરસ, ખૂબ સરસ. બોલો, બીજા કોઈને કઈ પ્રકાશ પાડવો છે હજી આ પિક્ચર ઉપર? બેલા માતાજી, અલ્પા વિક્રમ ગોર માતાજી, સ્વાગત છે તમારું બધાનું, વેલકમ. હિરલ પાઠકજી, તમારી સામે એક સુંદર મજાનું ચિત્ર છે. ઉપર છે એ ઠાકોરજી છે, કૃષ્ણજી છે, વચ્ચે 3 દેવીઓ છે અને નીચે 2 માણસ છે. તો શું સમજી શકાશે? બોલો. પ્રીતિ માતાજી બોલી શકશો? હા, યસ, અલ્પાજી બોલો તમે. ભગવાન જેમ કહે છે ને ગીતામાં, મૈયાધ્યક્ષ. જી પ્રભુજી. હા બરાબર. ભગવાન જેમ ગીતામાં કહે છે ને, મૈયાધ્યક્ષેણ પ્રકૃતિ. તો પ્રકૃતિ, ભગવાન અધ્યક્ષ છે ને ભગવાનની અંદરમાં પ્રકૃતિ કામ કરે છે. તો પ્રકૃતિના જે 3 ગુણો છે, સતોગુણ, રજોગુણ અને તમોગુણ, એ આપણને પ્રત્યેક જીવને જેવી રીતે કઠપુતલીની જેવી રીતે કરાવી છે, આપણે પ્રકૃતિની અંડરમાં છીએ. બરાબર છે. તો એવી રીતે આપણું વર્તન હોય છે. ક્યારેક આપણે સત્વગુણમાં હોઈએ છીએ, ક્યારેક રજોગુણ આપણા ઉપર વધારે હાવી હોય છે, એવી રીતના. ખૂબ સરસ, થેન્ક યુ. અજયજી, તમારે કઈ ઉમેરવું છે કે તમારો સેમ આન્સર છે? હા બોલો. આન્સર તો સેમ છે, પણ આપણે ગુણાધીન છે અને પ્રભુ છે, ભગવાન છે, એ માયાથી પરે છે એવું સાબિત. ખૂબ સરસ, ખૂબ સરસ પ્રભુ, સરસ. તમારા બધાના આન્સર સાચા છે. મને ખૂબ આનંદ થાય છે કે તમે સરસ રીતના પાર્ટિસિપેટ કરો છો ક્વેશ્ચન આન્સરમાં. ખૂબ સરસ. તો તમારી સામે જે પિક્ચર છે એમાં તમે 3 લેવલ જોઈ રહ્યા છો. સૌથી ઉપરના લેવલ ઉપર કૃષ્ણજી છે, વચ્ચેનું લેવલ છે એ ત્રિગુણી માયા છે, જે ભગવાનની માયા છે. તો એ ભગવાનના અંડરમાં છે. ભગવાન એના કહેવાય ને અધિષ્ઠાતા છે, બરાબર. અને નીચે છે આપણે માણસો છીએ, મનુષ્ય છીએ, કે જે આપણે તો માયાની પણ અંદરમાં છે, બરાબર. તો આપણને એમ થાય કે ભાઈ મારે જેમ કરવું એમ હું તો કરું ભાઈ, હું તો કહેવાય મારા મનનો માલિક છું ભાઈ, હું કોઈનું કાંઈ માનવું નહીં, મને મજા આવે એમ જ હું કરું. ખરેખર આપણે આપણા મનના માલિક કે આપણા મરજીના માલિક હોતા નથી. આપણે જે ગુણોને સિલેક્ટ કરીએ છીએ ને એ મુજબ આપણે આગળ કર્મ કરતા હોય, અને એ ગુણો મુજબ આપણને કર્મના ફળ છે પ્રાપ્ત થતા હોય છે, બરાબર. બીજું આપણે અહીંયા એ પણ સમજી શકીએ કે કૃષ્ણજી છે એ માયાથી પરે છે, એની પણ ઉપર છે. 3 ગુણોથી ભગવાન પરે છે. તો ઘણા બધા સામાન્ય માણસો ચર્ચા કરતા હોય, જેને ભગવદ્ ગીતાનું એટલું જ્ઞાન નથી, તો એ બધા વાતો કરતા હોય, તમે સાંભળતા હોય કે બિચારા કૃષ્ણ જેલમાં જન્મ થયો, નાનપણમાં મા બાપથી દૂર થઈ જવું પડ્યું, મોટા થયા રાધાજીથી વિરહ થઈ ગયો, અને ખૂબ બિચારા દુઃખી થયા કૃષ્ણ. બિચારા રામ ખૂબ દુઃખી થયા. તો એ ખરેખર એ માણસો સમજી નથી શકતા અને ભગવદ્ ગીતા સમજતા નથી કે એક્ઝેક્ટલી ભગવાન છે તો 3 ગુણોથી પડે છે. જે કંઈ ભગવાન કરે છે એ માત્ર ને માત્ર એના ભક્તો એની લીલાનું આસ્વાદન કરી શકે ને એટલા માટે જ ભગવાન છે બધી લીલાઓ કરે છે. પ્રભુ શ્રીરામ આવે છે તો એ માત્ર એના ભક્તોને રાજી કરવા માટે આવે છે, લીલા કરવા માટે આવે છે. તો આજે આપણે લાખો વર્ષ પછી પણ રામાયણ જ્યારે સાંભળીએ તો આપણને એમ થાય કે હજી હમણાંની ઘટના છે, 100-200 વર્ષ પહેલાની ઘટના છે. આપણે રામાયણ ટીવીમાં જોતા હોય અથવા કોઈ ભક્તોના મુખેથી રામાયણ સાંભળીએ તો આપણે એમ થાય કે હમણાંની ઘટના છે. તો આપણે આ લીલાનું આસ્વાદન કરીએ અને પ્રભુ શ્રીરામ પ્રત્યે આપણને પ્રેમ આવે. કૃષ્ણજીની લીલાઓ સાંભળીએ તો આપણને એમ થાય કે હમણાં ભગવાનની બાળ લીલાઓ છે. વૃંદાવન જાય તો આપણને એમ થાય અહીંયા જ ક્યાંક કૃષ્ણ હશે, હમણાં મેં બધી લીલાઓ સાંભળેલી છે, ભગવાનની લીલાઓ અહીંયા જ થયેલી છે, અહીંયા જ ક્યાંક મારા કૃષ્ણ હશે. તો
લીલાઓ ભગવાન કરે એના માટે આવે, પણ ઘણા બધા માણસો સમજી નથી શકતા. ભગવાને 7મા અધ્યાયના 14મા શ્લોકમાં ભગવાને આપણને કીધું કે દેવી યશામ ગુણમયી મમ માયા દુરત્રયા મામે વય પ્રપદ્યંતે માયા મેતમ તરંતે. ભગવાન ક્લિયરલી કે છે 3 ગુણોની બનેલી જે મારી માયા છે એને જીતવી બહુ દુષ્કર છે ભાઈ. તમે એવું માનશો કે હું મારી મેળે જીતી જઈશ તો એ દુષ્કર છે, બરાબર. પણ ભગવાન એનો રસ્તો પણ આપે છે કે મામે વય પ્રપદ્યંતે, જે મારા શરણે આવે છે માયા મેતમ તરંતે, એ માયાથી પરે થઈ જાય છે, તરી જાય છે, બરાબર. તો હવે આપણે ભૌતિક જગતમાં કોઈ આપણે હેરાન કરતું હોય તો આપણે એના સુપિરિયર હોય ને એને પકડીએ, લાઈક ધારાસભ્ય MP MLA એની પાસે જાય, કોઈ આપણે હેરાન કરતું ડોન કેટલું હેરાન કરે છે, બરાબર છે. સેમ હાયર પોઝિશન નો કોન્ટેક્ટ કરવો પડે. સેમ વે માયા જો હેરાન કરે તો એની હાયર પોઝિશન છે કૃષ્ણ છે, કૃષ્ણના શરણે જવાનું. ભગવાન માયા બહુ હેરાન કરે છે, કઈક રસ્તો કરો તો ભગવાન શું કરે, માયા ગેટ ડાઉન, મારો ભક્ત છે, મારા શરણે આવેલો છે, એને છોડી દે, હેરાન કરવાનું રહેવા દે, તો માયા છોડે. બાકી કોઈ એમ કે નહીં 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 હું તો માયાથી પરે છું, પછી આપણે પૂછીએ કોને માનો છો, બધા ભગવાન સરખા જ છે. ભગવાન કે છે માયા છે મારી છે. કૃષ્ણ ક્લિયરલી કે છે મમ માયા દુરત્રી. તો કૃષ્ણની પરમિશન વગર તમે માયાથી છૂટી ના શકો, ધેટ ઇઝ ઇમ્પોસિબલ, બરાબર. ઓલા નાના બાળકો હોય ને એ અત્યારે ઘરમાં હોય, તમને બધાને ખબર છે કે આઈસ્ક્રીમ ખાવો હોય તો ઘણી વાર થોડું શરદી કેવું હોય તો આપણે શું કહીએ કે ભાઈ ના ના નથી ખાવાનું. પણ પછી એ છે હાયર ઓથોરિટી હોય ઘરમાં, એનો કોન્ટેક્ટ કરે, કોનો, બા દાદા હોય એની પાસે જાય, દાદા આઈસ્ક્રીમ ખવડાવો, દાદા તરત લઈ જાય, હાલ. ખબર છે ત્યાં હાયર ઓથોરિટી છે, આમાં પપ્પાનું કઈ હાલવાનું છે નહીં. સેમ વે માયા જયારે હેરાન કરે ને તો એના બોસ છે કૃષ્ણ, એની પાસે જવાનું, બરાબર. તો આપણે એમાંથી બચી શકીએ. તો હવે ખરેખર આ જે ત્રિગુણી માયા છે શું છે, એ જે 3 ગુણો છે શું છે એ આપણે આ અધ્યાયમાં જાણીશું. ખૂબ ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે. તો ભગવાન કે છે કે હવે હું તમને સમસ્ત જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ આ પરમ જ્ઞાનને પુનઃ કહીશ, જેને જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. 14મો અધ્યાય 1લો શ્લોક. ભગવાનને આપણને એમ થાય કે ભાઈ ઘણું હજી બીજું મારે જાણવું છે, મારી પાસે સમય નથી, મારે હજી ઘણું બધું જાણવું છે. પણ ભગવાન એક લીલી કે છે કે આ જ્ઞાન કેવું છે, 3 ગુણી જે માયાનું જે જ્ઞાન છે, બરાબર, ગુણત્રય વિભાગ યોગ જે જ્ઞાન છે, સમસ્ત જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ છે. કારણ કે જો આ સમજાય જાય ને કે રજો ગુણ શું છે, તમો ગુણ છે, સતો ગુણ છે, તો તરત આપણે આપણી ઉન્નતિ કરી શકીએ. તમો ગુણમાંથી રજોગુણમાં, રજોગુણમાંથી સતોગુણમાં. આગળ કહેશે એની પણ પરે જવાનું છે, મતલબ શુદ્ધ સત્વમાં આપણે જવાનું છે. તો આ જ્ઞાન આપણે જાણતા હશું તો આપણે ધીમે ધીમે આગળ કહેવાય ને કે આપણે આગળ વધીશું ભક્તિમાં. એટલે ભગવાન કહે છે કે આ સર્વશ્રેષ્ઠ પરમ જ્ઞાનને ભગવાન એમ કહે છે કે હું પુનઃ કહીશ. તો પુનઃ કહીશ એનો મતલબ એવો કે આગળ પણ ક્યાંક ભગવાને થોડું ઘણું ઝાંખી આપી દીધી છે. તો આની પહેલા પણ ઘણા બધા શ્લોકમાં ભગવાને અર્જુનને કીધું છે કે અર્જુન તું 3 ગુણોથી પરે થઈ જા, અર્જુન તું 3 ગુણોથી પરે થઈ જા, બરાબર. જયારે અર્જુન છે એ પાપ પુણ્યના ની વાત કરે છે ત્યારે પણ ભગવાન એને સમજાવે છે કે તું 3 ગુણોથી પરે થઈ જા. અર્જુન જયારે આનંદ ભોગની વાત કરે છે ત્યારે પણ ભગવાન કહે છે આનંદ ભોગની જે વાત છે બધું કહેવાય 3 ગુણોની અંદરમાં આવે છે, તું એનાથી પરે થઈ જા અર્જુન. ભગવાન આખી ભગવદ ગીતામાં ઘણી બધી વખત કહે છે 3 ગુણોથી પરે થઈ જા. તો થોડું નાનું ભગવાન આપે છે 3 ગુણોનું આપણને જ્ઞાન, પણ અહીંયા ભગવાન આ ચેપ્ટરની અંદર ખૂબ ડિટેલમાં આપણને આપવાના છે 3 ગુણનું જે જ્ઞાન છે એ, બરાબર. જેને જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. કેવું આ જ્ઞાન છે? આ જ્ઞાન જેવું આત્મસાત થાય ભગવાનની પ્રાપ્તિ થઈ જાય, પરમ સિદ્ધિ પ્રાપ્ત થઈ. મુનિઓ તો ઓલરેડી શુદ્ધ હોય, એ પણ આ જ્ઞાન લે અને સિદ્ધિ પ્રાપ્ત કરી શકે. તો આપણે તો તુચ્છ જીવ છીએ કળિયુગના. આપણે પહેલા દિવસે જોયું હતું કે ભગવદ ગીતાના મહાત્મય વિશે શંકરાચાર્યજીએ જે આપેલું છે ભગવદ ગીતાનું મહાત્મય, ત્યારે આપણે એ પણ ચર્ચા થઈ હતી કે પદ્મ પુરાણની અંદર ભગવદ ગીતાના દરેક અધ્યાયનું મહાત્મય આપેલું છે. સેમ એ ભગવાન છે એ ઘણી વખત ચેપ્ટરની પહેલા એ જે તે ચેપ્ટરનું મહાત્મય ભગવાન પોતે પણ આપે છે. તો અહીંયા આ અધ્યાયનું શું મહત્વ છે? ભગવાન પોતે આ ચેપ્ટરના પહેલા શ્લોકમાં કહે છે જેને જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. વિચાર કરો કે કેટલું આ જ્ઞાન છે એ રસપ્રદ છે, જીવનમાં ઉતારવા જેવું છે, કે જે સાંભળી અને આપણા આ જીવનનો ગોલને આપણે અચીવ કરી શકીશું, આપણા મનુષ્ય જીવનનો જે ઉદ્દેશ્ય છે એને પરિપૂર્ણ કરી શકીશું. આ જ્ઞાનમાં સ્થિર થવાથી મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરી શકે છે.
આ પ્રમાણે સ્થિત થવાથી તે ન તો સૃષ્ટિના સમયે ઉત્પન્ન થાય છે, ન તો પ્રલયના સમયે વિચલિત થાય છે. તો અહીંયા મારા જેવી દિવ્ય પ્રકૃતિને પ્રાપ્ત કરે એટલે તમે શું સમજી શકો છો? બોલો. આપણે ભગવાન જેવા થઈ જઈએ, આ જ્ઞાન સત્વ રજ અને તમો ગુણને આપણે જાણીશું તો ભગવાન જેવા થઈ જશું, ભગવાન બની જશું, ભગવાનમાં વિલીન થઈ જશું. શું થશે? બોલો, એન્ડ્રેસ કરો ફટાફટ. ચલો, શું સમજી શકો કે ભગવાન એમ કહે છે કે મારા જેવી દિવ્ય પ્રકૃતિ એટલે કેવી પ્રકૃતિ હશે ભગવાનની કે જે આપણે પ્રાપ્ત કરી શકીએ? પોતે ભગવાન બની જઈશું. દિશા માતાજી બોલો, અજય થાનકીજી, આરતી માતાજી, ચેતના શાહજી બોલો, દર્શનાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો ફટાફટ બોલો. હરે કૃષ્ણ. બોલો બોલો. ભગવાનની પ્રકૃતિ સચ્ચિત અને આનંદની છે, તો આપણને બી મતલબ સચ્ચિત અને આનંદમાં આપણે બી મતલબ એમના જેવા થઈ જશે. આપણે પણ સચ્ચિત અને આનંદ બની શકીએ. મતલબ એ આપણો સ્વભાવ બની શકે. બની શકે. ઓકે, ગુડ. સાચો આન્સર છે માતાજી, ચિંતા નહીં. ઓકે, અજયજી બોલશો તમે કઈ? ચેતના માતાજી. હા, મીન્સ કે આપણે છે ને વિકલ્પજ્ઞ જેવી સ્થિતિમાં આવી શકીએ, સુખ દુઃખમાં વિચલિત ન થાય અને ભગવાનની જેમ પ્યોર ભક્તિ ભાવમાં આપણે રહી શકીએ. ખૂબ સરસ. રીટાજી તમે શું કહેવા માંગો છો? હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. બસ આપણે ભગવાનમાં થોડાક રચ્યા પચ્યા રહીએ, ભગવાનની સેવા પૂજામાં લાગેલા રહીએ, માયા આપણને ઓછી ટચ કરે. ખૂબ સરસ, થેન્ક યુ. જો આ ચેપ્ટર ને અનુકૂળ જવાબ આપણો. હરે કૃષ્ણ પ્રભુજી. જીવ જે છે એ ગુણાધીન છે, તો ભગવાન ગુણાતીત કહેવાનું કહ્યું છે કે 3 ગુણથી પર. ખૂબ સરસ, એક્ઝેક્ટ આન્સર. તમારા બધાનો જવાબ સાચો છે, પણ આ અધ્યયન અનુલક્ષીને આપણે જવાબ જોઈએ તો ભગવાન એમ કહે છે કે મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિ પામે છે. તો આ ચેપ્ટર નું નામ છે ગુણત્રય વિભાગ યોગ 3 ગુણો. તો ભગવાનની દિવ્ય પ્રકૃતિ એવી છે કે આપણે જોઈ લીધું ભગવાન છે 3 ગુણોથી પર છે. 3 વસ્તુ છે ગુણાધીન, જે આપણે બધા છે ગુણોની નીચે. બીજું છે ગુણાતીત, ગુણોથી પરે થઈ જાય. જે ભગવાનના શુદ્ધ ભક્તો હોય, લાઈક શિવજી છે, બ્રહ્માજી છે, બીજા બધા ભક્તો છે, પ્રભુપાદજી છે, તો એ બધા 3 ગુણોથી પરે થઈ જાય, ગુણાતીત અવસ્થામાં આવે. અને ભગવાન ગુણાતીત પણ છે અને ગુણાધીશ પણ છે. ગુણાધીશ એટલે એના માલિક પણ છે. બરાબર. તો અહીંયા ભગવાન જયારે એમ કે છે કે દિવ્ય પ્રકૃતિને પ્રાપ્ત કરી શકાય, મતલબ આપણે ગુણાતીત બની શકીએ. હા, પણ ગુણાધીશ ના બની શકીએ, આપણે એના માલિક ના બની શકીએ, પણ એનાથી પરે જરૂર થઈ શકે. બરાબર. એટલે ભગવાન કે છે કે આ જ્ઞાનમાં સ્થિર થઈ જઈશ તો તું મારા જેવી દિવ્ય પ્રકૃતિ પામીશ. અને બીજું, આમાં સ્થિર થઈ જઈશ તો સૃષ્ટિના સમયે ઉત્પન્ન નહીં થાય, કારણ કે ખબર પડી ગઈ ને આપણે તો શુદ્ધ સત્વમાં જતા રહ્યા છીએ, તો આપણે રાધા કૃષ્ણની સેવા કરીએ છીએ, તો નેક્સ્ટ બર્થ આપણો થવાનો નથી. આપણે તો ધામમાં જતા રહેવાના છીએ. અને સૃષ્ટિના સર્જન સમયે આપણે ઉત્પન્ન ના થાય ને પ્રલય સમયે આપણે વિચલિત પણ ના થાય. પ્રલય સમયે પણ વિચલિત ના થાય. આપણે તો નાની નાની વાતમાં વિચલિત થઈ જાય, કંઈક નફો થાય, નુકસાન થાય, અને ઇવન બહાર નીકળીને ક્લિયર વાતાવરણ ના હોય ને, ક્યાંક ફરવા જવું હોય ને વરસાદ પડવા માંડે, આપણું તો મન તરત વિચલિત થઈ જાય. ભગવાન કે આ જ્ઞાન કેવું છે? આ જ્ઞાન એવું છે કે કદાચ પ્રલય જેવી પણ પરિસ્થિતિ આવે તો મારો ભક્ત છે એકદમ કુલ રહેશે. લાઈક કોનું ઉદાહરણ આપી શકાય કે ખૂબ અઘરી પરિસ્થિતિમાં પણ એકદમ બેલેન્સ માઇન્ડ રહે? પ્રહલાદ મહારાજ. કેટલીક ખરાબ પરિસ્થિતિમાં પ્રહલાદ મહારાજ હોય છે. બરાબર છે. નાનપણથી તમે વિચાર કરો કે એના ઘરમાં એના જ પિતાજી એને કેટલા હેરાન કરે છે, છતાં એકદમ બેલેન્સ રહે છે. એટલે ભગવાન કહે છે. આ શ્લોક છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે અને મને ખૂબ ગમતો શ્લોક છે. સર્વયોનિષુ કોંતય મૂર્તય સંભવંતી યા તાસામ બ્રહ્મ મહર્ષિયોનિમ અહમ બીજ પ્રદઃ પિતા. હું તમને શું કામ વારંવાર કહું છું કે કૃષ્ણ છે આપણા પિતા છે, આપણા ડેડી છે. ભગવાન છે આપણા પિતા છે. શું કામ? કારણ કે ભગવાન 14મા અધ્યાયના 4થા શ્લોકમાં ભગવાન પોતે કહે છે કે હે કુંતી પુત્ર, સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ આ ભૌતિક જગતમાં જન્મ દ્વારા સંભવ બનાવાય છે, અને હું તેમનું બીજ પ્રદાતા પિતા છું. બધી યોનિઓ છે. જો અહીંયા ભગવાન એવું નથી કહેતા કે મનુષ્ય નહીં, બધી યોનિઓ, પશુ છે, પ્રાણી છે, વનસ્પતિ છે, જળચર છે, વોટ એવર, જે કઈ યોનિઓ છે ભગવાન કે બધાનો પિતા છે. છાંદોગ્ય ઉપનિષદ ની અંદર એવું આવે છે રેફરન્સ
કે આપણું જે શરીર છે એ આપણને માતામાંથી મળે અને જીવ છે એ આપણને પિતામાંથી મળતો હોય છે. તો ભગવાન છે 84 લાખ યોનિઓના પિતા છે. ભગવાનને કેટલા બાળકો છે? ઇન્ફાઇનાઇટ બાળકો છે, અસંખ્ય બાળકો છે ભગવાનના. આપણે બધા કહીએ કે વસુદેવ કુટુંબકમની ભાવના હોવી જોઈએ આપણામાં. ક્યાંથી આવે? જ્યાં સુધી આપણે કોમન ફાધરહુડની વાત નહીં કરીએ, ત્યાં સુધી આપણે ચર્ચા નહીં કરીએ કે બધાના પિતા એક છે. તો આપણને ખબર પડી જાય કે પિતા બધાના એક છે, તો આપણને તરત બ્રધરહુડ આવે. નહીં, આ તો મારો ભાઈ છે, મારા બંનેના પિતા સેમ છે. ઓટોમેટિક વસુદેવ કુટુંબકમ આવી જાય. બરાબર? તો આપણા અને કૃષ્ણનો એ પ્રેમ છે. શું કામ ના હોય આવો પ્રેમ? કારણ કે આપણા પિતા છે, પિતા પુત્રનો પ્રેમ છે, ગાઢ પ્રેમ હોય. કદાચ થોડાક સમય માટે આપણે વિખૂટા પડી ગયા છીએ, પણ છતાં પણ જ્યારે પિતા પુત્ર વિખૂટા પડે અને પછી થોડા સમય પછી મળે તો કેવા એકબીજાને ભેટી પડે. સેમ વે આપણે પણ માયામાં પડી ગયા છીએ. ભૌતિક ભોગો ભોગવવાની ઈચ્છા હતી, તો આપણે કૃષ્ણજીથી થોડા દૂર થઈ ગયા છીએ, પણ આપણા હૃદયમાં હજી પણ કૃષ્ણ પ્રત્યે એટલો જ પ્રેમ છે. આપણા પપ્પા પ્રત્યે આપણે એટલો પ્રેમ છે. પ્રભુપાદજી અમેરિકા ગયા અને ટૂંક સમયની અંદર હજારો અમેરિકન છે એ એમની સાથે આવી ગયા. શું કામ આવી ગયા? જેમના બાપ દાદાઓમાં કોઈ કૃષ્ણનું નામ નહોતું સાંભળેલું. ટોટલી નાસ્તિક પ્રજાતિ કહી શકાય ને, આવી બધી એ કહેવાય પ્રજાતિ હતી કે જેને ભગવાન સાથે કોઈ સંબંધ નથી. અને બધા ખરાબ કામ કરવા, એક પણ કામ એવું નથી જે નહોતા કરતા, બધા ખરાબ કામ કરે. વ્યભિચાર, નશો, ડ્રગ્સ, LSD બધું. છતાં પણ જાણે કે કુંભના મેળામાં વિખૂટા પડી ગયેલા હોય અને લાંબા સમયથી પાછા એના પિતા મળે અને કેવા ભેટી પડે, મારા પપ્પા મળી ગયા મને. સેમ વે બધા અમેરિકન છે એ ખાલી પ્રભુપાદજી એમને ઇન્ટ્રોડ્યુસ કરાયો. પ્રભુપાદજી બહુ ક્લિયરલી કહે છે કે તમારા બધાના હૃદયમાં કૃષ્ણ ભાવનામૃત છે જ, ઓલરેડી છે. મારે તો ખાલી તમને એ સંબંધ છે યાદ દેવડાવવાનો. પ્રભુપાદજી બહુ ક્લિયરલી કહે છે હું અમેરિકા એટલા માટે આવેલો છું કે તમે બધા જે ભૂલી ગયા છો ને એ ખાલી મારે તમને યાદ દેવડાવવું. મારે તમને કઈ નવું નથી આપવાનું, તમારા હૃદયમાં ઓલરેડી છે. કારણ કે આપણે ભગવાનના શાશ્વત કહેવાય ને કે એમના અંશ છીએ, એમના સેવક છીએ કૃષ્ણના. બરાબર છે? તો પ્રભુપાદજી બહુ ક્લિયરલી કહે છે કે ભાઈ હું તો ખાલી તમને બધાને યાદ દેવડાવવા આવ્યો છું. બરાબર? તો અહીંયા ભગવાન આપણને ક્લિયરલી કહે છે અહમ બીજ પ્રદ પિતા, હું તમારો બધાનો પિતા છું. બરાબર? તો આ જે શ્લોકમાંથી આપણે બે વસ્તુ ખાસ સમજવી જોઈએ. બરાબર? કે ભગવાન આપણને શું કામ કહે છે અહમ બીજ પ્રદ પિતા? કારણ કે આપણને ખબર પડે કે આપણા પિતા છે અને આપણે ફરીથી આપણું જે સંબંધ છે એને આપણે એસ્ટાબ્લિશ કરી શકીએ. જો ભગવાન તો ગોલોક વૃંદાવન ધામની અંદર ખુશ છે, એને કઈ આપણા જેવા તુચ્છ, બરાબર, ઈર્ષાળુ અને ભગોળા સેવકની કે પુત્રની જરૂર નથી. એની પાસે એના પાર્ષદો છે કે જે ભગવાનની નિત્ય સેવા કરી રહ્યા છે, એને આપણી જરૂર નથી. છતાં ભગવાન આપણને ખૂબ પ્રેમ કરે છે. એટલે ભગવાન ભગવદ્ ગીતામાં આવીને વારંવાર આપણને ધામમાં કઈ રીતના પાછા જઈ શકાય એનો રસ્તો બતાવે છે. તમે આ કરશો તો તમે મારી પાસે આવી શકશો, આ કરશો તો મારી પાસે આવી શકશો. બરાબર? અને બીજું આ શ્લોકમાંથી આપણે એ શીખવું પડે કે બધા જ જીવો છે, બધી યોનિઓ છે ને ભગવાનના સંતાન છે. તો કોઈને આપણે નુકસાન પહોંચાડીએ, પશુ વધ કરીએ, માંસાહાર કરીએ, નિંદા કરીએ, ખરાબ કામ કરવાનું વિચારીએ, તો ત્યારે હંમેશા મગજમાં વિચારવું જોઈએ કે નહીં, આ પણ કહેવાય કે મારા કૃષ્ણના કહેવાય અંશ છે, મારો ભાઈ છે. આપણે બધા વાળા ના બનાવતા હોય. હું ગુજરાતી છું ભાઈ, હું તો ભાઈ કહેવાય કે ફલાણી ઢીકણી ગમે તે કહેવાય મારી જાતિ છે. આપણે આપણા પોતાના વાળા બનાવી જોઈએ કે ભાઈ મારો તો અહીં લોહીનો સંબંધ છે. બરાબર? આ તો મારા રાજ્યનો છે, આ મારા ગુજરાતી, અમે ભારતીય છીએ. પણ જે લોકો ખરેખર કૃષ્ણ ભાવનામૃતમાં છે એને કોઈ પણ પ્રકારની બોર્ડર્સ છે એ નડતી નથી, કોઈ પણ પ્રકારનો ધર્મ છે એ નડતું નથી. કારણ કે એને ખબર છે કે બધા જ કૃષ્ણના અંશો છે. બધા સર્વ યોનિઓ, ભગવાન ક્લિયરલી કહે છે કે સર્વ યોનિ, હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, મનુષ્ય હોય, પશુ હોય, પ્રાણી હોય, વનસ્પતિઓ, વોટેવર, ભગવાન કે બધા મારા જ અંશો છે. ભલે ભટકી ગયા છે, મને ભૂલી ગયા છે, બરાબર, પણ એ છે મારા બાળક. હવે આપણને ખબર છે તો આપણને તરત કોઈ સમભાવની ફિલિંગ આવે, તો વસુધૈવ કુટુંબકમની ભાવના છે એ આવે. બરાબર? મિત્ર ક્યાંથી આવશે? 84 લાખ યોનિઓ જો આ છે, અલગ અલગ યોનિઓ. સૌથી નીચેથી ચાલુ થાય જળચર છે, પછી વનસ્પતિ. બરાબર? વનસ્પતિની 20 લાખ યોનિઓ છે. જળચરની આઈ થિંક 9 કે 10 લાખ યોનિઓ છે. પદ્મ પુરાણની અંદર સુંદર મજાના રેફરન્સ આપેલા છે. કેટલા 30 લાખ પ્રકારના તો ખાલી ઇન્સેક્ટ પશુઓ છે અને 4 લાખ પ્રકારની મનુષ્ય યોનિઓ છે.
તો આપણે કોઈ જીવને હાનિ પહોંચાડી તો આપણે જરૂર આ શ્લોકને યાદ કરવો જોઈએ. હવે ભગવાન જે છે એ 3 ગુણોમાં આપણને આગળ લઈ જાય છે. ભગવાન કહે છે કે પ્રકૃતિના 3 ગુણોથી યુક્ત છે. ભૌતિક પ્રકૃતિ છે એ 3 ગુણોથી યુક્ત છે. કયા 3 ગુણો છે? તો કે સત્વ, રજ અને તમ. બરાબર. હે મહાબાહુ અર્જુન, ત્યારે શાશ્વત જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે તે આ ગુણોથી બંધાઈ જાય છે. ભગવાન જો અહીંયા અર્જુનને કહે છે મહાબાહો અર્જુન, તો અહીંયા છે ને હે મહાબાહો. આપણે હોય અને કોઈ પ્રશ્ન પૂછે તો આપણે શું કહીએ? બરાબર, તને આટલી ખબર નથી ભાઈ, સત્વરજ ને તમ ગુણ, તને આટલું નોલેજ નથી. તો ભગવાન છે એ હંમેશા અર્જુનજીનું મોરલ વધારે છે, કારણ કે ભગવાનને ખબર છે કે એક્ઝેક્ટલી આ પ્રશ્નો બધા કોના માટે છે. અર્જુનજી તો ભગવાનના શાશ્વત ભક્ત હતા. આપણે બધાને એમ થાય કે હું ક્યાં બંધાયેલો છું, હું તો ફ્રી છું, મારે જેમ કરવું એમ હું કરી શકું. પણ ભગવાન એ કહે છે કે સત્વ, રજ અને તમો ગુણ છે એનાથી આપણે બધા બંધાયેલા છીએ. જયારે આપણો જન્મ થાય તો એ જે તે ગુણને આપણે સિલેક્ટ કરીએ છીએ એ જ ગુણને આપણે બંધાઈ જઈએ છીએ. હવે અહીંથી ભગવાન છે એ સત્વ ગુણ જે છે, બરાબર, તેને ડિટેલમાં આપણને સમજાવે છે. એ નિષ્પાપ ભગવાન આયા અર્જુનને સર્ટિફિકેટ આપે છે. ભગવાન અર્જુનને કહે છે કે અનગ એટલે કે નિષ્પાપ. તો આનો અર્થ એ પણ થાય કે આ જ્ઞાન સમજવા માટે આપણે નિષ્પાપ હોવા જોઈએ, તો આપણને જલ્દીથી આ જ્ઞાન સમજાઈ જાય. ભગવાન અર્જુનને કહે છે કે નિષ્પાપ સત્વગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો છે અને મનુષ્યને સર્વ પાપ કર્મોમાંથી મુક્ત કરનારો છે. સત્વગુણ છે તો સત્વ, રજ અને તમ આપણે જોઈશું આગળ ત્રણેય બંધન કરતા છે. પણ બીજા ગુણ કરતા ભગવાન એમ કહે છે કે ઠીક છે, સત્વ ગુણ છે એ બીજા ગુણ કરતા અધિક શુદ્ધ છે, પ્રકાશ આપનારો છે. પ્રકાશ આપનારો એટલે કે એ આપણને જ્ઞાન આપનારો છે, જ્ઞાનનો પ્રકાશ આપનારો છે. અને જયારે જ્ઞાન થાય તો આપણે બીજા પાપ કર્મોમાંથી મુક્ત થઈ જાય ને. જે મનુષ્ય આ ગુણમાં અવસ્થિત છે, પ્રોબ્લેમ શું છે સત્વગુણનો? તો કે જે આ ગુણમાં સ્થિત છે ને એ સુખ અને જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. ભગવાન અર્જુનને કહે છે કે અનગ, નિષ્પાપ. હંમેશા યાદ રાખવાનું, ભગવાન જયારે અર્જુનને એમ કહે ને કે અર્જુન તું નિષ્પાપ છો, તો આપણે સમજી જ લેવાનું કે આપણે બધા પાપી છીએ, તો જ આપણે અહીંયા છીએ. જયારે ભગવાન અર્જુનને એમ કહે કે હે અર્જુન તું મારી ઈર્ષા નથી કરતો, તો ભગવાન છે એ ઇનડાયરેક્ટલી આપણને કહે છે કે તમે બધા ઈર્ષા કરી અને તમે અહીંયા બધા દુઃખી થાવ છો, તો તમે બધા ઈર્ષા મુક્ત થાવ. સેમ વે અર્જુનને કહે છે કે અર્જુન તું નિષ્પાપ છો, એનો અર્થ એ થાય કે આપણે બધા પાપી છીએ. તો ભગવાન આપણને કહે છે તમે બધા પણ પાપથી મુક્ત થઈ જાઓ, તમે બધા પણ નિષ્પાપ થઈ જાઓ, તો તમે ધામમાં આવી શકશો. બરાબર છે. તો આ જે જ્ઞાન છે સત્વગુણનું, એની અંદર આ 2 બંધન છે, સુખનું બંધન છે અને જ્ઞાનનું બંધન છે. કઈ રીતના સમજી શકીએ? તો કે સત્વગુણની અંદર સ્થિત થયેલા ઘણા બધા મોટા વૈજ્ઞાનિકો હોય, ફિલોસોફર્સ હોય, એ બધા એના પોતાના જ્ઞાનથી બંધાય છે. હું મોટો જ્ઞાની છું ભાઈ, મોટા મોટા મારી પાસે સર્ટિફિકેટ છે, મારી પાસે ટ્રોફી છે, એમાં કેવો મારો રૂતબો એટલો છે, મારું ઘર, મારો પરિવાર, પૈસા, ધન, સંપત્તિ, વૈભવ, મને બધી ખબર પડે ભાઈ. હા, ઈશ્વરની કઈ જરૂર નથી. તમે કહો હું હમણાં રિસર્ચ કરું, મેં આવી શોધો કરેલી છે, મને બધી ખબર પડે છે. એટલે આ જે જ્ઞાન છે એ જ્ઞાનથી બંધાઈ જાય, એના કારણે એને અહંકાર થાય અને ફરી ત્યાંથી પડી જાય, સત્વગુણમાંથી તમોગુણ, રજોગુણમાં પડી જાય અને એના પતનનું કારણ બની જાય. પણ જો સત્વગુણમાં આવી અને એ જ્ઞાન છે એની સાથે જો ભક્તિ જોડાઈ જાય ને, તો એને ખબર પડી જાય કે એક્ઝેક્ટલી આ જ્ઞાન છે, આ જે મારી બુદ્ધિ છે એ શેના માટે છે, મારે જ્ઞાનને એક્ઝેક્ટલી ક્યાં લગાડવાનું છે, તો ખબર પડી જાય. પણ ઘણાને ખબર ના પડે, સત્વગુણમાં આવે પછી પણ પડી જાય. પછી બીજું છે સુખથી બંધાઈ જાય છે. ખૂબ પૈસા હોય, ખૂબ સંપત્તિ હોય, જ્ઞાનના કારણે પૈસા ભેગા કરેલા હોય, બરાબર છે, તો અલ્ટિમેટલી એ સંતુષ્ટ હોય. આપણે એની પાસે જઈને પરમાત્માની વાત કરીએ, કૃષ્ણની વાત કરીએ તો શું કે ભાઈ હું તો બહુ સુખી છું, મારે કઈ જરૂર નથી બીજું જાણવાની, બરાબર. હું કોઈ પાપ કર્મ કરતો નથી, હું માંસાહાર કરતો નથી, હું રોજ કહેવાય ને કે સવારે ઉઠું છું અને મેડિટેશન કરું છું, મારે હવે બીજું કઈ જાણવું નથી. સુખથી બંધાઈ જાય, બરાબર. આગળ જાણવાની કોશિશ ના કરે. આપણે એક રાજાની કથા જોઈ હતી કે એનો જન્મ છે એ સમ્રાટ તરીકે, બરાબર, સમ્રાટ બનેલા હતા, બરાબર, અને એની પાસે ખૂબ મોટું સામ્રાજ્ય હતું. તો એ બંધાઈ જાય છે જ્ઞાન અને સુખના કારણે, દાન કરવાના કારણે બંધાઈ જાય છે. કયા રાજા હતા? નૃગ રાજાની આપણે ઘટના જોઈ છે, બરાબર. તો એ રાજા સત્વગુણમાં હતા, બરાબર. ખૂબ દાન કરે, ખૂબ દાન કરે.
પણ એમાં પણ દાન છે એ પણ એને બાંધે છે અને ફરીથી ભોગવવા માટે આવવું પડે છે. નાની એવી ભૂલના કારણે એને કેટલું બધું હેરાન થવું પડે છે. બરાબર. તો સત્વગુણ છે એ સુખ અને જ્ઞાનથી આપણને બાંધે છે. સત્વગુણની અંદર વિચારો સારા હોય, લાગણી છે સાત્વિક હોય અને ઈચ્છાઓ પણ સારી હોય. હવે આપણે આગળ વધીએ, રજોગુણની ચર્ચા કરીએ કે રજોગુણના લક્ષણો શું છે. તો ભગવાન કહે છે કે રજોગુણની ઉત્પત્તિ અસીમ આકાંક્ષાઓ, અમર્યાદિત ઈચ્છાઓ. ભગવાન કહે છે કે હે કુંતી પુત્ર, જ્યારે કુંતી પુત્ર કહે ત્યારે આપણે યાદ કરવા જોઈએ કુંતી માતાને, બે હાથ જોડીને વંદન કરી અને એમને નમસ્કાર કરવા જોઈએ કુંતી માતાને. બરાબર. તો ભગવાન એ કહે છે કે અસીમ આકાંક્ષાઓ, અમર્યાદિત ઈચ્છાઓ. મારે તો માઉન્ટ એવરેસ્ટ ચડવો છે, મારે તો બિલ ગેટ્સ જેટલા પૈસા, મારે તો ખૂબ સુંદર થવું છે, બ્યુટીફુલ થવું છે, કઈ ને કઈ એના માટે અખતરા કરે. મારે તો ખ્યાતિ શક્તિ મેળવવી છે, મારે તો 100 વર્ષ કરતા પણ જીવવું છે, વધારે જીવવું છે. માઇકલ જેક્સન, તમને બધાને ખબર છે, માઇકલ જેક્સન પોપ સ્ટાર, બરાબર, આઈ થિંક અમેરિકન પોપ સ્ટાર. બરાબર. તો એને એવું હતું કે હું કહેવાય મરીશ નહીં, મતલબ હું તો 100-150 વર્ષ હું આરામથી જીવીશ. તો એને એટલી બધી વ્યવસ્થા કરેલી હતી આજુબાજુમાં, બરાબર, કે એને તો પોતા આંખના ડોનર, કિડનીના ડોનર, લીવરના ડોનર, એના શરીરમાં કઈ પ્રોબ્લેમ થાય તો માણસો કિડની કાઢીને આપી દે, આવા તો એને ડોનર રાખેલા હતા, બધા સેલરી બધા. અને 12 કે 15 ડોક્ટર, જે સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો હોય, એની ટીમ સતત તૈનાત કરેલી હતી. જે કઈ ખાય માઇકલ જેક્સન તો પેલા એનો ટેસ્ટ કરવામાં આવે, એમાં કઈ પ્રોબ્લેમ નથી, એકદમ બધું બેલેન્સ. છતાં પણ તમને બધાને ખબર છે કે નાની ઉંમરે અનલિમિટેડ ઈચ્છાઓ છે તમને બાંધે છે. કહેવાનો મતલબ છે અત્યારે તો કહેવાય કે અનલિમિટેડ ઈચ્છાઓ એટલે કે પેશન, બરાબર, બધા વખાણ કરે, ના ના એને તો ખૂબ પેશન છે, ખૂબ મહેનત કરે છે. પણ શું થાય, અલ્ટિમેટલી અનલિમિટેડ ઈચ્છાઓના કારણે સકામ કર્મથી એક બંધાઈ જાય છે. કારણ કે અલ્ટિમેટલી ફળ મેળવવાની આશા છે એને. કઈ પણ કામ કરે તો પાછળ એનો ફાયદો વિચારે છે કે મને ફાયદો મળવો જોઈએ. સકામ આપણે આગળ જોઈશું 17મા ચેપ્ટરમાં કે સકામ કર્મોથી કોઈ પણ કરેલું હોય, કે યજ્ઞ હોય, દાન હોય, તપ હોય, જો સ્વાર્થની ભાવના સાથે અથવા ઈચ્છા સાથે કરવામાં આવે ને તો એ બધું વ્યર્થ છે. અને બીજું, એના કારણે બંધન પણ થાય છે. ખાલી વ્યર્થ નથી, બંધન થાય છે. એના માટે એ ભોગવવા માટે આગળનો બીજો જન્મ લેવો પડે, ફરીથી અહીં હેરાન થવા માટે આવવું પડે. તો અમર્યાદિત ઈચ્છાઓ અને તૃષ્ણા, તૃષ્ણા એટલે કે ક્યારે શાંત ના થાય. આ ટાઈપના માણસો હોય ને રજોગુણી, એ કહેવાય ને કે ઓલું કહેવાય તળિયા વગરનો જગ હોય છે એક જાતનો, કે એમાં તમે આખો સમુદ્ર પણ નાખી દો ને તો એ સમુદ્ર આ બાજુથી જઈને આ બાજુ નીકળી જાય. એની ઈચ્છાઓ કોઈથી સંતોષ થાય, એક ઈચ્છા સંતોષ થાય, બીજી ઈચ્છા, બીજી સંતોષ થાય, ત્રીજી ઈચ્છા, સતત ચાલુ છે. બરાબર. તો અમર્યાદિત ઈચ્છા અને તૃષ્ણાના કારણે રજોગુણની ઉત્પત્તિ થાય છે. આથી જ દેહધારી જીવ છે સકામ કર્મથી બંધાય છે. હવે આ બધી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે આ ટાઈપનો માણસ છે એ સતત સકામ કર્મોમાં, બરાબર, લેપાયેલો રહે. સતત હું આ હાસિલ કરી લઉં, હું તે હાસિલ કરી લઉં, હું સેટ થઈ જાઉં. આપણે પણ આપણા બાળકોને શું શીખડાવીએ અત્યારે, બેટા મોટો થઈ જા, મોટો માણસ બનજે, ખૂબ પૈસા વાળો થાજે, અમેરિકા જાજે, કેનેડા જાજે. અત્યારથી આપણે આપણા બાળકને અસીમ આકાંક્ષાઓ આપી દઈએ છીએ, તો એ અલ્ટિમેટલી બંધન કરતા છે. બરાબર. આગળ વધીએ, તમો ગુણના લક્ષણો શું છે. તો હે ભરતપુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતા તમો ગુણ સર્વદેહધારી જીવનો મોહ છે. અજ્ઞાનથી જ ઉત્પન્ન થાય છે. તમો ગુણ છે એની ઉત્પત્તિ જ અજ્ઞાન છે. બરાબર. અને આ ગુણના પ્રતિફળ, બરાબર, શું મળે? આ ગુણની અંદર હોય તો શું થાય? તો કે પાગલપણું, આળસ, નિંદ્રા, કે જે બધ જીવનને બાંધે છે. ભાઈ આજે તો સન્ડે છે, જો આજે રજા છે, કેટલા પાર્ટિસિપન્ટ છે અને રોજ કેટલા હોય. તો આજે તો સન્ડે છે ભાઈ, આજે તો મારે 12 કલાક સૂવું છે, કમ્પ્લીટ આરામ, કઈ જ કરવું નથી, કોઈ મને ડિસ્ટર્બ નહીં કરતા. આજ તો મજા આવી ગઈ સુવાની, કોઈ ઉઠાડતા નહીં, હું મારી રીતના 11-12 વાગે ઉઠે શાંતિ, કોઈ ડિસ્ટર્બ કરવા નહીં આવતા. ઘણા બધા આ ટાઈપનું જીવન જીવે છે અને ઘણા બધા માણસોને એવું પણ લાગે કે નહીં આ જીવન છે ખૂબ સારું છે. પણ અલ્ટિમેટલી શું થાય? આવું જીવન જીવીએ, આળસ, નિંદ્રા અને અલ્ટિમેટલી નશામાં આપણે ડૂબી જઈએ. આપણે જોયું હતું ને, ઉડતા પંજાબ, નશો, ડ્રગ્સ, આલ્કોહોલ, આ ટાઈપના માણસો છે ધીમે ધીમે નશા પ્રત્યે એટ્રેક્ટ થાય. કારણ કે એની જે પ્રકૃતિ છે એ જ કહેવાય ને કે પ્રમાદ, આળસ, પાગલપણું, સતત નિંદ્રા, બરાબર, એમાં જેની પ્રકૃતિ હોય છે, તો એ પણ બંધાઈ જાય છે અલ્ટિમેટલી. હવે ભગવાન છે એ આ જે ત્રણેય ગુણો છે એનું પરિણામ આપણને ફરીથી રિપીટ કરે છે
કે ભાઈ સત્વગુણ છે એ મનુષ્યને શોખથી બાંધે છે, રજોગુણ છે એ સકામ કર્મથી બાંધે છે, અને તમોગુણ છે એ મનુષ્યને જ્ઞાનને ઢાંકી અને પ્રમાદથી બાંધે છે. મતલબ ગુણ 3 છે: સત્વગુણ, રજોગુણ, તમોગુણ. સત્વગુણ છે સોનાની સાંકળ છે, રજોગુણ છે ચાંદીની સાંકળ છે, અને તમોગુણ છે લોખંડની સાંકળ છે. આપણને એમ થાય ભાઈ ગુણ જ 3 છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. તમે એમ કહો છો ત્રણેય બાંધે છે, તો કરવાનું શું ભાઈ? જાવું ક્યાં? હા, આના સિવાય તો ચોથો ગુણ તો તમે સમજાવતા નથી. સત્વગુણ, રજોગુણ, તમોગુણ. બરાબર. આગળ કહેશે ભગવાન આપણને, અર્જુનજીને કહેશે. બરાબર. તો હવે ક્યારે એવું ના થાય કે કોઈ માણસ છે એ 100% કોઈ એક ગુણમાં જ હોય કે ભાઈ ચાલો હું આજે 100% સત્વગુણમાં જ છું, એવું ના બને. ભગવાન કહે છે કે આ ભરત પુત્ર, કોઈ વાર છે એ સત્વગુણ, રજોગુણ, તમોગુણને હરાવી દે અને મુખ્ય બની જાય. ક્યારેક એવું થાય કે રજોગુણ છે એ સત્વગુણ અને તમોગુણને હરાવી અને મુખ્ય બની જાય. ક્યારેક એવું પણ બને કે તમોગુણ છે એ સત્વગુણ, રજોગુણ બંનેને પરાસ્ત કરી દે અને પોતે સર્વોપરી થઈ જાય. એટલે આ ત્રણેય વચ્ચે સતત સ્પર્ધા ચાલતી હોય છે, સતત સ્પર્ધા. આપણે જોઈ છીએ કે કોઈ એક જ માણસ છે તો અલગ અલગ સમયે એ માણસનો સ્વભાવ, એટીટ્યુડ અલગ અલગ હોય છે. અલગ અલગ પરિસ્થિતિમાં પણ એનો સ્વભાવ અલગ હોય છે. એ જ માણસ છે મંદિરમાં આવે તો ભગવાનને દંડવત કરે અને પ્રણામ કરે, જપ કરે, સત્વગુણમાં હોય છે. એ જ માણસ બહાર જાય, કાર લઈને જતો હોય અને પાછળથી કોઈ કાર છે એ અથડાવી દે, ભટકાડી દે, તરત બહાર નીકળે અને બ્લા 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 કઈ નું કઈ બોલી દે, તમોગુણમાં આવી જાય છે. ઘરે આવે અને અસીમ આકાંક્ષાઓ થાય, રજોગુણમાં આવી જાય. તો ક્યારેક એવું બને કે હું સત્વગુણમાં છું પણ 50% સત્વગુણ છે, 40% રજોગુણ છે અને 10% તમોગુણ છે. ક્યારેક આનું વિપરીત પણ થઈ જાય કે 70% તમોગુણ છે અને 20% રજોગુણ છે અને 10% સત્વગુણ છે. આવું પણ થાય. એટલે ભગવાન કહે છે કે કોઈ માણસ છે એ કોઈ એક ગુણમાં સ્થિર નથી હોતો. ખેંચે છે, એક ગુણ છે બીજાને ખેંચે છે સર્વોપરિતા સાબિત કરવા માટે. તો સત્વગુણની અભિવ્યક્તિને ત્યારે અનુભવ કરી શકાય કે જ્યારે શરીરના બધા જ દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય. સત્વગુણની અભિવ્યક્તિ ક્યારે થાય? શરીરના બધા દ્વાર. કેટલા દ્વાર છે આપણા શરીરમાં? હરે કૃષ્ણ. 9 9 દ્વાર છે. કયા કયા 9 દ્વાર છે? બે કાન, બે આંખ, બે મળમૂત્રના. બરાબર. 2 આંખ, 2 કાન, 2 નાક અને મુખ, 7 અને ઉપસ્થ અને કુદા. થઈ ગયા 9. બરાબર. તો આ 9 દ્વાર છે. તો 9 દ્વાર છે જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય. મતલબ ભગવદ ગીતા વાંચો તો તમને ખબર પડે કે ભાઈ આંખથી શું જોવું છે, કાનથી શું સાંભળવું છે, મોઢેથી મારે શું ખાવું છે ને મારે મોઢેથી શું બોલવું છે. આ બધા છે ને આ ઇનપુટ છે. નાકથી મારે શું સાંભળવું છે, ઓલા જે કોમ્પ્યુટરમાં યુએસબી હોય ને, જે અંદર ઇન્સ્ટોલ કરો એ ટાઈપનું તમને જોવા મળે. સેમ વે મોઢેથી તમે શું ખાવ છો, નાકથી તમે શું સૂંઘો છો, કાનથી તમે શું સાંભળો છો, આંખથી તમે શું જોવો છો, આના ઉપર જ ડિપેન્ડ કરે. બાકીના નીચેના 2 દ્વાર છે બરાબર, એ તો આઉટપુટ છે. ઘણા બધા ખૂબ તીખું તળેલું કહેવાય બહારનું પંજાબી ફૂડ ખાય, બરાબર, પછી તો તકલીફ પડવાની જ છે. બરાબર છે. તો એ 9 દ્વાર છે એ જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થાય. ક્યારે? કે ઉપરના જે 7 દ્વાર છે એ જ્ઞાનના, જો કહેવાય જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થાય તો નીચેના 2 દ્વાર છે એ ઓટોમેટિક થાય. બીજું બ્રહ્મચર્ય પણ આની અંદર આવે, નીચેના દ્વારની અંદર, કે જાતીય જીવન છે એ સંયમિત હોવું જોઈએ, બેલેન્સ હોવું જોઈએ. બરાબર. તો આ રીતના સત્વગુણની અભિવ્યક્તિને આપણે તો અનુભવ કરી શકાય. હે ભારત શ્રેષ્ઠ, જ્યારે રજોગુણમાં અધિક વૃદ્ધિ થઈ જાય ને ત્યારે આધ્યાત્મિક આસક્તિ. હવે ફરીથી ભગવાન છે એ આપણને થોડાક લક્ષણો ફરીથી આપે છે સત્વગુણ, રજોગુણ, તમોગુણના. કે રજોગુણની અંદર જો બહુ વૃદ્ધિ થાય તો ખૂબ આસક્તિ થાય, ખૂબ મોહ થાય. આ મારું છે, પેલું મારું છે, આ વ્યક્તિ મારા છે, પેલા મારા નથી, આ ધન મારું છે અને ઓલા બીજાનું ધન છે ને ભાઈ એ મારું ધન છે. આસક્તિ થાય. સુંદર સ્ત્રી દેખાય, ખૂબ આસક્તિ થાય. નહીં, મારે તો આમની સાથે રિલેશન રાખવા જ છે, ખૂબ આસક્તિ. રજોગુણના લક્ષણો આધ્યાત્મિક આસક્તિ. સકામ કરવું, કઈક ફળની આશા સાથે જ એના કામ ચાલુ હોય. આપણે જોયું કઈ પણ એવું યજ્ઞ કરે તો એની પાછળ એનું કઈક પ્રયોજન હોય કે ભગવાન સરસ મજાનું એક મકાન બનાવી દો, હું નવચંડી યજ્ઞ કરીશ, સકામ કરવું છે. કઈક ને કઈક આશા હોય છે. ગહન ઉદ્યમ કરે, ગહન ઉદ્યમ.
ગહન ઉદ્યમ એટલે માણસો 12 કલાક 18 કલાક કામ કરે, અને જ્યાં એના બોસ હોય ને પૂછે કે સાહેબ તમે કહો તો હું 12 કલાક નહીં, હું તો 15 કલાક કામ કરવા તૈયાર છું, બસ મારે જે જોઈએ ને એ મને મળી જવું જોઈએ, હું ગમે તે કરું. ગહન ઉદ્યમ કરે. અનિયંત્રિત ઈચ્છાઓ, મારી પાસે 1 પ્લોટ છે પણ મારે આવા 10 પ્લોટ જોઈએ ભાઈ, મારી પાસે 1 કરોડનો બંગલો છે, મારી પાસે 10 કરોડનો બંગલો હોવો જોઈએ, મારી પાસે સામાન્ય ગાડી છે પણ મારી પાસે તો BMW હોવી જોઈએ, મર્સિડીઝ હોવી જોઈએ. અનિયંત્રિત ઈચ્છા અને લાલસાના લક્ષણો. લાલસા, મારું એ મારું છે, બીજાનું છે એ પણ મારું છે. આ જો આ વ્યક્તિ છે પોતાનો કહેવાય ધન છે આ રીતના છુપાવે, જે કઈ પાર્ટનર છે એને આપવાનું નહીં, તો લાલસા. બરાબર. ચાણક્ય પંડિતનું એક સુંદર મજાનું કોટ છે, એ પ્રભુપાદ છે, એ અહીંયા ભાવાર્થમાં આપે છે આ શ્લોકને. તો પ્રભુપાદ કહે છે કે માતૃવત પરદારે શું પરદ્રવ્ય શું લોષ્ટવત આત્મવત સર્વભૂતે શું ય પશ્યતિ સ પંડિત. પંડિત કોને કહેવાય? ચાણક્ય પંડિત આપણને સમજાવે છે કે માત્રવત પરદારે શું, બીજાની પત્ની છે એ માતા સમાન છે. પરદ્રવ્ય શું લોષ્ટવત, બીજાનું ધન છે એ આપણા માટે લોષ્ટ એટલે કે માટી સમાન છે. અને આત્મવત સર્વભૂતે શું, બધા જ પ્રાણીઓની અંદર આત્મા અને પરમાત્માના દર્શન આપણે કરીએ તો અને આપણે ખ્યાલ હોવો જોઈએ કે ભગવાને આગળ કીધું કે બધાનો પિતા હું છું, બધાની અંદર પરમાત્માના દર્શન કરે છે, સંભાવ આવે ને. બરાબર. તો ચાણક્ય પોતે એમ કે છે આને પંડિત કહેવાય છે. ખરેખર પંડિત કોણ છે? જ્ઞાની માણસ કોણ છે? તો આને જ્ઞાન કહેવાય છે. બરાબર છે. અત્યારે તો કોમન છે 12 કલાક 15 કલાક કામ કરવું, અને ઘણા બધા વખાણ પર કરે કે ના ના આ તો ખૂબ મહેનતું છે, પણ ખરેખર સમયને ક્યાં ઇન્વેસ્ટ કરવો એ પણ વિચારવું પડે ને. આમનામ આયુષ્ય પૂરું થઈ જાય, મનુષ્ય જીવનનો એક કહેવાય વેડફાઈ જાય, ખરેખર શું કરવાનું છે? બરાબર છે, એ તો જાણવું પડે ને. આગળ વધીએ તો હે કુરુ, જયારે તમો ગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ને ત્યારે અંધકાર. અંધકાર એટલે શું ભાઈ? અંધારું થઈ જાય, લાઈટ જતી રહે? નહીં. અંધકાર એટલે જ્ઞાનનો અંધકાર. ખબર ના પડે કરવાનું શું છે અને શું નથી કરવાનું, કયા ક્લાસ એટેન્ડ કરવાના છે કયા ક્લાસ નથી એટેન્ડ કરવાના. ભગવદ ગીતાના ક્લાસમાં આવે તો ત્યાં એને બગાસા આવતા હોય, ઊંઘ આવતી હોય, પણ તમે એને સિરિયલ ચાલુ કરીને બેસાડો 3 કલાક સિરિયલ જોશે આરામ. શેર બજારની વાતો કરો, ક્રિકેટની વાતો કરો, કોઈ જોક્સ ના ઓલી જે ચેનલ હોય છે કોમેડી ચાલુ કરો, ખૂબ આનંદ આવે. ભગવાન કહે છે કે અંધકાર, ખબર જ નથી કે એક્ઝેક્ટલી શું કરવાનું. જડતા આવી જાય. જડતા તમે કઈ કહો તો એ તમારું માનવે નહીં. આપણે નથી કહેતા આ તો જળ જેવો છે, તમે ગમે તે કહો માને. જડતા આવી જાય. ઉન્માદ. ઉન્માદ એટલે પાગલપણ. એને જેમ કરવું એમ જ કરે, એ વિચારે જ નહીં કે આ બધા માટે ખરાબ આનું રિઝલ્ટ આવશે, એના પોતાના માટે ખરાબ રિઝલ્ટ આવશે, કઈ વિચારવું નથી. ઉન્માદ અને મોહ, સતત એને આસક્તિ હોય, આ મારું છે મારું છે મારું છે, મારે આમ કરવું મારે આમ કરવું. તો અલ્ટિમેટલી આ ટાઈપના માણસો છે એ કહેવાય એડિક્ટ થઈ જાય, ડ્રગિસ્ટ થઈ જાય. ડ્રગ પાર્ટીઓ અત્યારની તમે બધા કોલેજમાં જાઓ, ખાસ આવી બધી પાર્ટીઓ, આલ્કોહોલ પાર્ટી, ડ્રગ પાર્ટી. અત્યારના યુથ અને આપણા બાળકોને ખરેખર જો આ કહેવાય ને ભયંકર તમોગુણમાંથી જો બચાવવું હોય ને તો એને જરૂરથી નાનપણથી ભગવદ ગીતાનું જ્ઞાન આપવું કમ્પલસરી છે, ફરજિયાત છે. હવે તો ગવર્મેન્ટે ભગવદ ગીતાનું જ્ઞાનને સિલેબસમાં એપ્લાય કરે છે, પણ મેઇન પ્રોબ્લેમ એ છે કે જે ભણાવવા વાળા છે એની પાસે ભગવદ ગીતાનું ખરેખર જ્ઞાન છે, એ ગુરુ શિષ્ય પરંપરામાંથી આવે છે, આ પણ મહત્વનું છે. ઠીક છે, ભગવદ ગીતા એપ્લાય કરી છે એટલી જ જે બાળકોને ખબર પડશે કે નહીં ભગવદ ગીતા જેવું પણ કંઈક છે. બરાબર. પણ ખરેખર એ જે જ્ઞાન છે એ ભગવાનના જે ભક્તો છે, જે ગુરુ શિષ્ય પરંપરામાંથી આવે છે, એ જ તમને સમજાવી શકે, બાકી શક્ય નથી. તો તમે પણ તમારા બધા બાળકોને જરૂરથી ભગવદ ગીતાનું જ્ઞાન આપો. પછી મોટા થાય અને પછી તમે અફસોસ કરો કે ભાઈ આ અમને સાચવતો નથી, અથવા તો આ ડ્રગિસ્ટ થઈ ગયો છે, અથવા તો આ વ્યસની છે, અને એને એ વ્યસનના કારણે કોઈ મુશ્કેલી આવે, એના શરીરમાં કોઈ પ્રોબ્લેમ થાય, પછી આપણે કહીએ કે ભગવાન મેં તો બહુ તમારી ભક્તિ કરી, મારા બાળકને આવું કેમ દુઃખ આવે છે. પણ પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે જો તમારે સંતાન છે તો એ સંતાનને જો તમે કૃષ્ણ ભક્તિ ના આપો, ભગવાનના શરણે ના લઈ જાઓ તો ખરેખર તમારે સંતાન પ્રાપ્તિને લાયક જ નથી. તો તમારી ફરજ છે, તમે ગૃહસ્થાશ્રમમાં છો, ભક્તિ કરો છો બરાબર છે, પણ તમારી ફરજ છે કે તમે તમારા પરિવારને, તમે તમારા બાળકોને, તમે તમારા પતિદેવ અથવા તમારા પત્ની જે છે એને ધીમે ધીમે કરીને પ્રસાદ ખવડાવતા જાઓ, ભગવાનની વાતો કરતા જાઓ, કીર્તન કરાવતા જાઓ, અને ભગવદ ગીતાનું જ્ઞાન એને આપો, તો જ એનો ઉદ્ધાર થવાનો છે. બરાબર.
હવે ભગવાન છે એ આપણને અહીંથી એના રિઝલ્ટ આપે છે. જો આપણે ત્રણેય ગુણોના લક્ષણો જોઈ લીધા, સત્વગુણમાં શું છે, રજોગુણમાં શું, તમોગુણમાં શું, ભગવાન એનું રિઝલ્ટ આપે. શું થાય ભાઈ? સત્વગુણમાં હોય તો શું થાય? તો ભગવાન કહે છે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે ને તો એને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકની પ્રાપ્તિ થાય. આપણે ગોલોક ચાર્ટ જોયો હતો ને, તો આપણે એમાં જોયું હતું 14 લોક છે, બરાબર. સૌથી ઊંચું લોક કયું છે? હરે કૃષ્ણ. બ્રહ્મલોક, સત્યલોક, બ્રહ્મલોક. ખૂબ સરસ. ભૌતિક જગતનું સૌથી ઊંચું લોક છે એ સત્યલોક છે, બરાબર. ત્યાં અને એની નીચે મહર્ષિઓના લોક છે, સ્વર્ગ લોક છે, આ બધું છે. તો સત્વગુણમાં કોઈ મૃત્યુ પામે તો એ ઉચ્ચતર લોકની ગતિ એને થાય છે. અહીંયા ભગવાન છે આપણને રિઝલ્ટ આપે છે, બરાબર, કે ભાઈ સત્વગુણની પ્રેક્ટિસ કરીશું, હા, અને આપણે કદાચ મૃત્યુ થયું તો શું કામ? આ બધા જ્ઞાનની જરૂર છે. રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં છે. રજોગુણમાં હોય તો અલ્ટિમેટલી એ સકામ કર્મીઓમાં જન્મ થાય છે, બરાબર. ફરીથી અહીંયા જ આવવું પડે, કારણ કે ખૂબ કદાચ દાન કરે, ખૂબ પુણ્ય કર્મ કરે, પણ પાછળ જો એની કોઈ ઈચ્છાઓ હોય, સ્વાર્થ હોય, તો એને ભોગવવા માટે પાછું અહીંયા જ આવવું પડે છે. સકામ કર્મીઓ છે ફરીથી અહીંયા જ હેરાન થાય. આ જે ચક્કર છે ચાલુ રહે. અને તમો ગુણમાં મરનાર મનુષ્ય મનુષ્યોનીમાં જન્મ, બરાબર, પશુ યોનિમાં જન્મ ગ્રહણ કરે છે. તમો ગુણમાં કોઈ માણસ તમો ગુણનું પ્રેક્ટિસ કરતો હોય છે તો અલ્ટિમેટલી શું ગતિ થાય? શું ભાઈ વાંધો શું છે? તમો ગુણની અંદર પશુ યોનિમાં જન્મ થાય અને અધમથી અધમ યોનિમાં આપણો જન્મ થતો જાય. આપણી જેવી ઈચ્છા એ ટાઈપની યોનિ આપને પ્રાપ્ત થતી હોય છે. આપણે માંસાહાર કરવાની ખૂબ ઈચ્છાઓ હોય તો આગલો જન્મ છે આપણને હિંસક પશુનો જન્મ થાય છે, બરાબર. આપણે બહુ ખરાબ વસ્તુ, વાસી વસ્તુ ને એવું બધું ખાવાની ઈચ્છા હોય તો આગલો જન્મ ડુક્કરનો થતો હોય છે. આપણને ખૂબ નિંદ્રા કરવાની ઈચ્છા હોય, આળસ હોય, તો નેક્સ્ટ બર્થ છે આપણો રીચનો થાય કે 6 મહિના સુધી સુતા થાય. ખૂબ ભોગવવાની, નિર્વસ્ત્ર રહેવાની, આ ટાઈપની આપણા શોખો હોય, ઘણા બધાને હોય છે ફોરેનમાં. એવા મોટા મોટા બીચ હોય છે, ત્યાં બધા નિર્વસ્ત્ર હોય છે. શું થાય અલ્ટિમેટલી? ભગવાન આપણને આગલો જન્મ છે એ વૃક્ષનો આપે, નિર્વસ્ત્ર, આરામથી ઉભા રહો, તમારે કોઈ વસ્ત્રની જરૂર નથી, બરાબર છે. તો જે ટાઈપની ઈચ્છાઓ કરીશું એ ટાઈપનો આગળનો જન્મ, બરાબર. આપણને એમ થાય કે મારો બીજો જન્મ નથી, કે ભાઈ બીજો જન્મ મારો થવાનો નથી, પણ ભગવદ્ ગીતામાં વારંવાર કહે છે કે ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે કે જન્મ ક્યાં થશે, કઈ યોનિમાં થશે, બધું કેલ્ક્યુલેટેડ છે, બધું ઓલરેડી નક્કી છે. ભાઈ તમે કયા ગુણની પ્રેક્ટિસ કરશો, બરાબર, સત્વગુણની પ્રેક્ટિસ કરશો, રજોગુણની, તમોગુણની, એ જે પ્રેક્ટિસ કરશો એ મુજબ તમારો જન્મ થશે. તો અલ્ટિમેટલી આપણા જીવનનો ધ્યેય શું હોવો જોઈએ? આપણે તો ત્રણેય ગુણ જોયા, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, અને ત્રણેયમાં મૃત્યુ થાય તો રિઝલ્ટ પણ જોઈએ, તો કરવાનું શું? તો જીવનનો ધ્યેય હોવો જોઈએ આ ત્રણેય ગુણોથી પરે થવાનો, જે ભગવાન અર્જુનને વારંવાર કહે છે. આગળ પણ કીધું કે અર્જુન તું આ ત્રણેય ગુણોથી પરે થઈ જા, ઉપર આવી જા. કઈ રીતના? તો કૃષ્ણ ભાવના મૃતમાં આપણે આવીએ તો ધીમે ધીમે આપણે ત્રણેય ગુણોમાંથી આપણે પરે થઈ શકીએ છીએ, અને સીધા આપણે મહર્ષિઓના લોકમાં પણ નથી જવું, ઉચ્ચ લોકમાં નથી જવું. આપણે તો રોકેટની ગતિથી સીધું ડાયરેક્ટ ગોલોક વૃંદાવન ધામમાં જવું છે. આપણે આપણા પિતાજીને મળવું છે ફરીથી, બરાબર, અને એમની સાથે આપણે શાશ્વત રહેવું છે. ભગવાન કહે છે કે એક વખત કોઈ જો અહીંયા મારા ધામમાં આવી જાય તો પાછો ક્યારેય જતો નથી. આગળ કહેશે યદ ગત્વા ન નિવર્તન્તે, 15મા અધ્યાયમાં આપણે કાલે જોશું, બરાબર છે. તો જો આપણે આ ગુણોનું જ્ઞાન હોય તો આપણને ખબર પડે કે આપણે ક્યાં સ્થિત થવાનું છે. એટલે ભગવાને પહેલા જ શ્લોકમાં કહી દીધું કે આ જ્ઞાન કેવું છે? મુનિઓને પણ સિદ્ધિ આપે એવું જ્ઞાન છે. હવે ભગવાન કહે છે કે પુણ્ય કર્મનું ફળ છે શુદ્ધ હોય છે, સાત્વિક ગુણમય હોય છે. કોઈ ધારો કે સાત્વિક ગુણની પ્રેક્ટિસ કરે છે તો એનું ફળ છે શુદ્ધ છે, અને એ ફળને ભોગવવા માટે આવવું પડે છે. જો ગુણની કોઈ પ્રેક્ટિસ કરે છે તો એમાં જે કઈ કર્મ થાય અલ્ટિમેટલી દુઃખમાં પડે. એની ઈચ્છાઓ કોઈ પૂર્ણ થાય જ નહીં. સતત કહેવાય ને, આપણે જોયું અનિયંત્રિત ઈચ્છાઓ, આકાંક્ષાઓ હોય, સતત એ ચિંતામાં, દુઃખમાં જ રહે. હજી મારે આ ભોગવવું છે, હજી મારે ભોગવવું છે. અમુક ગુણમાં કોઈ કર્મ કરે મૂર્ખામી, એને પોતાને જ ખબર નથી કરવાનું શું છે, શું નથી કરવાનું, ટોટલ અજ્ઞાન છે. તો આ ટાઈપના જે કર્મો છે તો મૂર્ખામીનું પરિણામ છે. સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે, રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે, અને તમોગુણથી પ્રમાદ, મોહ અને અજ્ઞાન ઉત્પન્ન થાય છે. સત્વગુણમાં જો હોય વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે, પણ એ વાસ્તવિક જ્ઞાનને જો ભગવાનની સેવામાં લગાડીએ તો આપણે એ જ્ઞાનથી પણ પરે થઈ જાય. બાકી સત્વગુણમાં તો આવી જાય. ઘણા બધા સત્વગુણી માણસો હોય છે, તમે જો એ માંસાહાર ના કરતા હોય,
રોજ સવારે વહેલા ઉઠતા હોય, કોઈને કોઈ માતાજી દેવી દેવતાઓના જપ કરતા હોય છે, બરાબર. તો પ્રેક્ટિસ કરતા હોય સતોગુણ, એકદમ બેલેન્સ જીવન જીવતા હોય, સવારે મેડિટેશન કરતા હોય, વોકિંગમાં જતા હોય, કોઈનું ખરાબ ના કરતા હોય, નીતિમત્તાથી જીવતા હોય, કોઈને હેરાન પરેશાન ના કરતા હોય, સતોગુણની પ્રેક્ટિસ કરતા હોય છે. વાસ્તવિક જ્ઞાન તો હોય છે, પણ જો એને કોઈ સાધુ સંગ મળે, ગુરુનું શરણ મળે ને, તો ખરેખર એ જ્ઞાન અને ભક્તિ, બરાબર, એ બંનેનું કોમ્બિનેશન થાય અને ભક્તિ યોગ બને. ભક્તિ યોગ જ્યારે બને ત્યારે એ 3 ગુણોથી પણ પરે થઈ જાય છે, ત્યારે ભગવાનને પ્રાપ્ત કરી શકાય છે. બાકી સત્વગુણથી પણ ભગવાનને પ્રાપ્ત ના કરી શકાય. રજોગુણથી પણ સત્વગુણ છે એ કહેવાય ને એરપોર્ટ છે, કે આપણે તમોગુણથી બહાર નીકળી રજોગુણમાંથી આપણે ધીમે ધીમે સત્વગુણમાં જઈએ. સત્વગુણમાં આપણે જાય તો આપણને ત્યાંથી ફ્લાઇટ મળશે ગોલોક વૃંદાવન ધામમાં જવાની. સત્વગુણમાં આપણે જઈએ તો આપણને ત્યાં ગુરુનું શરણ મળી શકે, આપણને એસોસિએશન મળી શકે. ઇવન ગુરુ તો એટલા દયાળુ હોય છે કે ઇવન તમોગુણમાં જઈને પણ આપણે ખેંચીને લાવે. કદાચ આપણે ના જઈએ, બરાબર, તો પણ જો આપણા ઉપર કૃપા હોય તો એ તો ત્યાંથી ખેંચીને લઈ જાય. પણ આપણે પ્રેક્ટિસ કરવી જોઈએ કયા ગુણની, ભગવાન આપણને સમજાવે છે. તમોગુણ છે પ્રમાદ, મોહ અને અજ્ઞાન ઉત્પન્ન કરે છે. રજોગુણથી લોભ ઉત્પન્ન થાય, મારું મારું મારું, બરાબર. તો ફાઇનલ ડેસ્ટિનેશન શું? હા, સત્વગુણી મનુષ્યો એ ઉચ્ચતર લોકમાં જાય છે, રજોગુણી આયના રહી જાય છે, કારણ કે એને તો ભોગો ભોગવવા છે, સકામ કર્મો કરે છે નૃગરાજાની જેમ. નૃગરાજાને એમ હતું ભાઈ મારી પાસે બહુ મોટું સામ્રાજ્ય છે, તો આવતા જન્મમાં પણ આવું સામ્રાજ્ય મારી પાસે જળવાઈ રહેવું જોઈએ, તો ખૂબ દાન કરતા હતા. હેરાન થયા ને. અત્યારે પણ ભૌતિક જગતમાં જો મોટા મોટા કહેવાય કે જે મિલિયોનર બિલિયોનર્સ છે, એને એક સમય એવી ખબર પડે કે ના ના હવે આ પૈસાથી ખરેખર કંઈ થતું નથી, આનાથી સુખ પ્રાપ્ત નથી થતું, પછી એ ખૂબ મોટી સંપત્તિ દાન કરી દે છે. તમે જોયું છે ને, બિલ ગેટ્સ ને ઘણા બધા કરતા હોય છે. મોટી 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 સંપત્તિનો આખો ભાગ દાન આપી દે. પાછળ થોડીક 2 વસ્તુ હોય છે એમની, કે એક તો એમની નામના થાય, ખ્યાતિ, કે નહીં આ તો બહુ મોટા દાનવીર છે, અને બીજું એ પણ હોય કે આગલો જન્મ છે એ સુધરી જાય, બરાબર. તો એ ફરીથી આયના રહેવું પડે છે. રજોગુણમાં કરેલું દાન છે એ આયના રાખે છે આપણને. અને જે ઘૃણાજનક તમોગુણમાં હોય છે એ નીચે નરક લોકમાં જાય છે. આપણે જોયું, બરાબર છે. આ આપણે જોયું હતું ગોલોક ચાર્ટ, આપણે જોયું હતું, એનું આ એક બ્રહ્માંડ છે. અહીં ગર્ભોદક્ષાએ વિષ્ણુ બિરાજમાન છે, એના નાભીમાંથી બ્રહ્માજી પ્રગટ થાય છે, અને આ 14 લોકની રચના કરે છે બ્રહ્માજી. અહીંયા શિવજી છે, બરાબર, અહીંયા દેવી છે, દુર્ગા દેવી છે. આ એક બ્રહ્માંડ છે, બરાબર. તો આગળ વધીએ. તો જ્યારે કોઈ આ સારી રીતે જાણી લે છે કે સમસ્ત કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણોના વ્યતિરિક્ત અન્ય કોઈ કરતા નથી. હવે કોઈ માણસ જાણી લે કે ભાઈ પ્રકૃતિના 3 ગુણો છે ને આના સિવાય કોઈ કરતા નથી. જ્યારે પરમેશ્વરને જાણી લે છે, જેઓ 3 ગુણોથી પરે છે, તો તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. ભગવાનનો દિવ્ય સ્વભાવ ફરીથી ગુણાતી 3 ગુણોથી પરે થઈ જાય આપણે, જો આપણે ભગવાનને જાણી લઈએ, કૃષ્ણને જાણી લઈએ. ખૂબ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આપણે, બરાબર. તો આપણે હંમેશા વિચારવું જોઈએ કે ભાઈ હું બંધાયેલો છું, હું 3 ગુણોથી બંધાયેલો છું, અને મારે 3 ગુણોથી ઉપર જવું છે. અને કૃષ્ણ છે એ પરમાત્મા છે, અને એ 3 ગુણોથી પરે છે. તો હું જો એના શરણાગત થાવ તો હું પણ આ 3 ગુણોથી પરે થઈ જાઉં. સમજવું જોઈએ આપણે. ત્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા 3 ગુણોને ઓળંગી જવા સમર્થ છે. જો ભગવાન સત્વગુણ, રજોગુણ, તમોગુણ ત્રણેયનું જ્ઞાન આપી અને હવે 14.20માં શ્લોકમાં એમ કહે છે કે 3 ગુણોને ઓળંગી જવાના છે. 3 ગુણોને ઓળંગી જવા સમર્થ થાય એટલે કે શુદ્ધ સત્વમાં જ્યારે જાય તો એ જન્મ મૃત્યુ ઘડપણ તેમના કષ્ટોમાંથી મુક્ત થઈ શકે છે, અને આ જ જીવનમાં અમૃત ભોગવી શકે. ઘણા બધા એમ કે ભાઈ ફાયદો શું પ્રભુજી, તમે બધી વાતો કરો છો, એ તો ભાઈ મૃત્યુ પછીની વાત છે, આગલા જન્મમાં આવો જન્મ થશે ને આમ થશે ને તેમ થશે. આ જન્મનું તો કઈ કયો ભાઈ, આ જન્મનો ફાયદો શું? તત્વગુણની પ્રેક્ટિસ કરું તો ભગવાન એમ કે છે કે આ જ જન્મની અંદર, આ જ જીવનની અંદર અમૃતને ભોગવી શકાય. કેવી રીતના? સુંદર મજાનું ઉદાહરણ છે પ્રભુપાદજી પોતે. તમે જો પ્રભુપાદજીની છેલ્લે જે કન્ડિશન હતી, તમે જોવો તો ઘણી બધી બીમારીઓના કારણે એનું શરીર છે એ હાડ પિંજર જેવું થઈ ગયું છેલ્લે, બરાબર. તો છતાં કોઈને પૂછે કે પ્રભુપાદજી તમને કઈ તકલીફ છે, તો પ્રભુપાદજી એમ કે નહીં, આઈ એમ કમ્પ્લીટલી સિક્યોર એન્ડ સેફ. હું તો એકદમ સેફ છું, સિક્યોર છું. ક્યાં? તો કે મારા કૃષ્ણના હાથમાં હું તો એકદમ સેફ છું, બરાબર. છેલ્લા શ્વાસ સુધી
એના મોઢામાંથી શ્રીમદ ભાગવતમ ના આખા પરપટ, એવું નહીં કે એક નાનો એવો શ્લોક ને એનો નાનો એવો અનુવાદ. તમે ભાગવતમ વાંચો, ભગવદ્ ગીતા વાંચો તો એક શ્લોક છે, એની નીચે શબ્દાર્થ છે, શબ્દાર્થની નીચે અનુવાદ છે, અને અનુવાદ નીચે પ્રભુપાદજી મોટો બધો ભાવાર્થ આપે છે કે આપણે એ શ્લોકને સમજી શકીએ. તો પ્રભુપાદજી એના છેલ્લા શ્વાસ સુધી એ ભાગવતમના પરપટ ના ભાવાર્થ આપણને આપી ગયા છે. આ છે ભગવાનના શાશ્વત ભક્તના લક્ષણ. આ છે એની મહાનતા કે આપણા માટે એ કેટલી મહેનત કરી ગયા છે. માત્ર 2 કલાક સુતા હતા. બરાબર. ડોક્ટરો બધા સરપ્રાઈઝ થઈ જાય છે કે કોઈ માણસ આ જે કોમા જેવી પરિસ્થિતિ છે, તમે યુટ્યુબમાં વિડીયો છે પ્રભુપાદજીનો, બરાબર, તમે જોવો તો તમને એમ થાય કે એની પરિસ્થિતિ કોમા જેવી છે. હવે આ સમયે કોઈ માણસ ભગવદ્ ગીતા અથવા શ્રીમદ ભાગવતમના શ્લોકો કઈ રીતના બોલી શકે અને એનો લાંબો મોટા મોટા પરપટો કઈ રીતના આપી શકે, આ માણસ વિચારી કઈ રીતના શકે આ સમયે. બરાબર. ડોક્ટરના બધા પેરામીટર છે, એના બધા ટેસ્ટ છે, એ ડોક્ટર એમ કે છે કે ભાઈ હવે આ જેની પરિસ્થિતિ છે ને આમાં કોઈ માણસ વિચારી જ ના શકે. એની જગ્યાએ આ તો ભાગવતમ રેકોર્ડ કરાવે છે. આશ્ચર્યચકિત છે. પ્રભુપાદ કે છે આઈ એમ પેનલેસ. તો આ છે અમૃત. હું તમને શું કામ કહું છું કે તમે પ્રભુપાદજીની બુક વાંચો. લાખો કરોડો માણસોના જીવન છે એ કમ્પ્લીટલી પરિવર્તિત થઈ ગયા છે. મારી પાસે કેટલા બધા ઉદાહરણ છે. જો અત્યારે ઉદાહરણની ચર્ચા કરવા બેસીએ ને તો કલાકો ને કલાકો જાય. એ ખરેખર કે એ માણસોએ ભગવદ્ ગીતા અને પ્રભુપાદજીની બીજી બધી બુકો વાંચીને એના જીવનમાં શું પરિવર્તન થયું છે. ઘણા બધા માણસો છે જેના અંતકાલે હરે કૃષ્ણ મહામંત્રનો જપ ચાલુ હતો. ઘણા બધા છે, ઘણા બધા છે. ભગવાને આપણને 8મા અધ્યાયમાં કીધું ને, 5મા શ્લોકમાં, અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. ભગવાન કહે છે કે અંતકાલ જ્યારે આવે અને જ્યારે તમારું કલેવરમ શરીર તમે છોડતા હોય અને જો મારું નામ તમારા મુખ ઉપર હોય, ભગવાન કે હું અર્જુન ગેરંટી આપું છું કે એ મારા ધામમાં આવશે. કઈ રીતના થાય? પહેલેથી પ્રેક્ટિસ પાડીએ તો થાય, બાકી છેલ્લે થોડી થવાનું છે. તો આપણે બધા શું કરીએ છીએ? રોજ એક જપ કરીએ છીએ, પ્રેક્ટિસ કરીએ છીએ ધીમે ધીમે. બરાબર. તો વાંચો, તમે બધા પ્રભુપાદજીની બુક વાંચો. આ જીવનની અંદર જન્મ, મૃત્યુ, ગઢપણ અને બીજા જે કઈ વ્યાધિના કષ્ટો છે એમાંથી મુક્ત થાય. તમે કૃષ્ણ ભાવના અમૃતમાં આવો તો ભગવાનને ધરાવેલો ભોગ જ જમવાના છો, તો તમે મોટા ભાગની બીમારીથી તમે દૂર રહેવાના છો. અને ગઢપણની અંદર મોટો પ્રોબ્લેમ છે એકલતા. પણ ઘણા બધા વૃદ્ધો હશે અને ખબર હશે કે સમય એના બાળકો છે એ બધા બિઝી છે. બાળકો અત્યારે એજ્યુકેશનમાં એટલા બધા બિઝી છે. ઘણા બધા તો જુદા જ રહેવા જતા રહ્યા હોય છે. તો વૃદ્ધ માણસો એકલા હોય. સૌથી મોટો પ્રોબ્લેમ છે એકલતા. ડિપ્રેશનમાં જતા રહીએ, સ્ટ્રેસમાં જતા રહીએ. હવે શું કરવું? જીવનનો શું ખરેખર ઉદ્દેશ્ય બાકી રહ્યો છે કઈ ખબર ના પડે. કે શું કામ જીવીએ છીએ કઈ ખબર ના પડે. કૃષ્ણ ભાવના અમૃતમાં આવો તો ખબર પડે કે નહીં, અલ્ટિમેટલી ઉદ્દેશ્ય શું છે. મારો સાચો સંબંધ કોની સાથે છે? કૃષ્ણ સાથે છે. આ બધા તો અહીંના સંબંધ છે, ક્ષણિક સંબંધ છે. ચિત્રકેતુ મહારાજની કથા તમે વાંચો શ્રીમદ ભાગવતમાં તો ખબર પડે કે ખરેખર આ ભૌતિક સંબંધો છે શું છે. તો જે લોકો કૃષ્ણ ભાવના અમૃતમાં આવે, એ આ જે ઘડપણના કષ્ટો છે, વ્યાધિના કષ્ટો છે, મૃત્યુનો ભય ક્યારે ના રહે કૃષ્ણના ભક્તો, ક્યારેય નહીં. મૃત્યુનો ભય એને કઈ નથી. એને જન્મની બીક નથી, કારણ કે આગલો જન્મ છે એ ભગવાન કહે છે કે અર્જુન તું ઘોષણા કરી દે કે મારા ભક્તોનો ક્યારેય વિનાશ નથી થતો. ભગવાન પોતે ભગવદ્ ગીતામાં કહે છે મારા ભક્તોનો ક્યારેય વિનાશ નથી થતો. બીજો જન્મ થાય અને કદાચ આ જન્મમાં ભક્તિ અધૂરી રહે તો ભગવાન કહે છે બીજો જન્મ પણ હું એને એવો અપાવું કે ત્યાં એ ભક્તિ કરી શકે, શાંતિથી જીવી શકે. અર્જુને પૂછ્યું, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય 3 ગુણોથી પર થયેલા છે એના લક્ષણો ક્યાં હોય છે? એને કયા લક્ષણોથી જાણી શકાય? એનું આચરણ કેવું હોય છે? પ્રકૃતિના 3 ગુણોથી પર થઈ કેવી રીતના ઓળખી? જોરદાર પ્રશ્ન પૂછે છે. અર્જુનને ખબર હતી કે આ બધું ભગવાને કહી તો દીધું 3 ગુણોથી પરે થઈ જાવ, પણ ભગવાન એ માણસોને ઓળખવા કેમ? ભગવાન કયા લક્ષણો હોય એમાં? એનું આચરણ કેવું હોય? ભગવાન એનું બિહેવિયર કેવું હોય? અને એ બધા કઈ રીતના આ વસ્તુ કરી શકે છે? ભગવાન મને પણ તમે ટ્રીક આપો ને કઈક, હું પણ આ બધું કરી શકું. અલ્ટિમેટલી અર્જુન છે આપણા માટે પૂછી રહ્યા છે. તો 14મા અધ્યાયના 22 થી 25મા શ્લોકની અંદર સુંદર મજાનું ભગવાન વર્ણન આપે છે. લક્ષણો કેવા છે, બરાબર, કઈ રીતના એનું આચરણ છે અને કઈ રીતના એ ગુણાતીત બની શકે છે. ભગવાન કહે છે કે પાંડુપુત્ર, જે પ્રકાશ, આસક્તિ તથા મોહના ઉપસ્થિત થવા પર ન તો એનાથી ગુણા કરે છે, ન તો લુપ્ત થઈ જવા ઉપર એની ઈચ્છા કરે છે. એને કઈ લેવા દેવા નથી. ભગવાનની ભક્તિ સિવાય કઈ વાત નથી. જે ભૌતિક ગુણો સમસ્ત પ્રક્રિયાઓથી નિશ્ચળ છે. એને ખબર છે કે ભાઈ જે કઈ છે એ આ ગુણ જ ક્રિયાશીલ છે.
પોતે ઉદાસીન છે. ઉદાસીન એટલે એવું આમ મોઢું ચડાવીને બેસી જાય એવો ઉદાસીન નહીં. એને ખબર છે કે ભાઈ જે કઈ કરે છે ને એ આ બધા 3 ગુણોના ખેલ છે. જે કઈ અહીંયા અત્યારે સુખ ને દુઃખ છે એ મારા અર્જિત કરેલા કર્મો મને મારા જે 3 ગુણો છે એના મુજબ થાય છે. હું આની અંદર મારે કઈ લેવા દેવા નથી. હું તો કૃષ્ણની ફેમિલીમાંથી આવું છું અને મારો ધ્યેય છે કે મારે કૃષ્ણ પાસે પાછું જવું છે. તો એ ઉદાસીન છે. તો એ દિવ્ય બની રહે છે, જે આપણા આપમાં સ્થિર રહે છે. એ પોતાનામાં ખોયેલો છે. હું અને મારા કૃષ્ણ સુખ અને દુઃખમાં એક સમાન માને છે. સુખ હોય કે દુઃખ હોય, ભક્તોને કાંઈ ફરક નથી પડતો. એ સુખ હોય કે દુઃખ હોય, અનુકૂળતા હોય કે પ્રતિકૂળતા હોય, એને તો ભક્તિ કરવી છે. ઘણા બધા એમ કે તમે બહુ ભક્તિ કરો છો તો ભક્તોને શું કામ દુઃખ પડે? અરે ભક્તોને જ દુઃખ પડે. હું તો એમ જ કહું, ભક્તોને દુઃખ પડે જ તો જ સમજવું કે આપણે ભક્તિમાં છે. શું કામ? કારણ કે માયાદેવી ટેસ્ટ લે. જ્યારે તમે માયાથી દૂર જવાની કોશિશ કરો, કૃષ્ણના શરણે જાઓ, એટલે માયા તરત એક્ઝામ ચાલુ કરે. ભાગીને જાયશ ક્યાં તું? એક્ઝામ 1, એક્ઝામ 2, એક્ઝામ 3, બરાબર. ભગવદ ગીતાના ક્લાસમાં આવો, ભગવદ ગીતા પ્રેક્ટિકલ લાઈફમાં ઉતારો, થોડીક એક્ઝામ ચાલુ કરે. તમે વિચારો કે નહીં મારે હવે દીક્ષા લેવી છે. દીક્ષા લેવાની વાત કરો એટલે માયા તરત લેવલ 2 એક્ઝામ લે, થોડીક ઊંચી એક્ઝામ લે. પછી કોઈ વિચારે કે નહીં મારે તો સંન્યાસ લઈ લેવો છે, એટલે માયા ફૂલ ફોર્સમાં એક્ઝામ લે. તું જાયશ ક્યાં? સંન્યાસ લેવાની ક્યાં વાત કરે છે? જાવા ના દઉં તને તો માયા એક્ઝામ લે. તો એ બધા સુખ અને દુઃખ આવે, પણ ભક્તને ખબર છે શું કામ આવે છે. એમાં વિચલિત ના થાય. અનુકૂળ હોય પ્રતિકૂળ હોય એના પ્રતિ સમાન હોય. અનુકૂળ પ્રતિકૂળ મારે ભક્તિ કરવી છે. જે ધીર છે, જેનામાં ધીરજ છે, અને પ્રશંસા તથા બુરાઈ, પ્રશંસા તથા બુરાઈ, માન તથા અપમાનમાં સમભાવ છે. એને કઈ લેવા દેવા નથી. એને ખબર છે કે મને જે કઈ માન મળી રહ્યું છે ને એ તો મારા કૃષ્ણના કારણે માન મળે છે. એમાં મારો કઈ રોલ નથી. બરાબર છે. અથવા કઈ બુરાઈ મળે તો પણ એ વિચારે કોઈ શત્રુ છે એની સામે કઈ કરે તો પણ વિચારે ઠીક છે આમાં પણ મારા કૃષ્ણની કઈક યોજના હશે, અથવા મારા કૃષ્ણની પરમિશન હશે તો જ આ થતું હશે, મારા કર્મોના ફળ હશે, ઠીક છે ભોગવી લઈએ. બરાબર છે. તો એ અનુકૂળ અને પ્રતિકૂળ પ્રતિ સમાન બની રહ્યું છે. પ્રશંસા બુરાઈ, માન અપમાન. ચૈતન્ય મહાપ્રભુ શિષ્ટાષ્ટકમના 3જા શ્લોકમાં કહે છે કે તૃણાદપી સુનિચેન તરોરપી સહિષ્ણુના અમાનીના માનદેન કીર્તનીય સદા. કેવા હોવા જોઈએ આપણે? તૃણાદપી સુનિચેન, શેરી માના જે તણકલું છે, બરાબર, એના જેવું આપણે હોવા જોઈએ. ભાઈ હું તો શેરીનું તણકલું છું, મારી શું વિશાળ છે, હું તો કૃષ્ણનો દાસ છું. બરાબર. તરોરપી સહિષ્ણુના, કેટલા સહિષ્ણુ હોય? વૃક્ષ જેટલા. પથ્થર મારો તોય તમને ફળ આપે. આજ સુધી જોયું કોઈ વૃક્ષને તમે પથ્થર મારો સામે તમને ફળ ના આપે, અથવા સામે તમને પણ એક લાકડી મારે? જોયું ક્યારે? નેવર. પથ્થર મારો તો, અને ઇવન તમે વૃક્ષને કાપી નાખો તો એ લાકડું તમે તમારા ફર્નિચરમાં ઘરે ઉપયોગ કરો, બાળવા માટે, રસોઈ બનાવવા માટે ઉપયોગ કરો. કેટલા સહિષ્ણુ છે. ચૈતન્ય મહાપ્રભુ કહે છે તરોરપી સહિષ્ણુ. અમાનીના, માનની કોઈ કામના નથી, પણ માન દેન હંમેશા ભક્ત હોય, આચાર્ય હોય, વૈષ્ણવ હોય, માન આપે. અને કીર્તનીય સદા હરિ, સદા ભગવાન હરિ, ભગવાન કૃષ્ણનું સદા કીર્તન કરતા હોય છે. બરાબર. તો ભગવાન કહે છે કે જે શત્રુ તથા મિત્રોની સાથે સમાન ભાવથી રહે છે, જે શત્રુ તથા મિત્રોની સાથે સમાન વ્યવહાર કરે છે, જેને બધા ભૌતિક કાર્યોનો પરિત્યાગ કરી દીધો છે, ભૌતિક કાર્યનો પરિત્યાગ કરી દીધો છે, અને એવી વ્યક્તિ છે પ્રકૃતિના ગુણોથી અતીત કહેવાય છે. જે સમસ્ત પરિસ્થિતિમાં અવિચલ ભાવથી પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત હોય છે. ગમે એવી પરિસ્થિતિ હોય, ગમે એટલું દુઃખ પડે, ગમે એટલી તકલીફ પડે, તો પણ લાઈક પ્રહલાદ મહારાજ છે, બરાબર, તો ગમે એવી પરિસ્થિતિમાં અવિચલ ભાવથી ભક્તિમાં પ્રવૃત્ત હોય છે. તરત જ પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે, અને આ પ્રકારે બ્રહ્મ સ્તર સુધી પહોંચી જાય છે. બ્રહ્મ એટલે કે દિવ્ય, જે પરમાનંદનું જે સ્તર છે, જે ભગવાન ને જે ભગવાનનો આત્મા સાક્ષાત્કાર કરવાનો જે આનંદ છે, જે પરમાનંદ છે, એ બ્રહ્મ સ્તર સુધી પહોંચી જાય છે. હવે આ અધ્યાયનો જે છેલ્લો શ્લોક છે શું કહે છે કે બ્રહ્મણો હિ પ્રતિષ્ઠા અહમ. માયાવાદીઓ હોય ને એ બધા એમ કે બ્રહ્મ છે ને એ અલ્ટિમેટ ટ્રુથ તો બ્રહ્મ છે, બ્રહ્મમાંથી જ બધું આવે છે. ભગવાન રામ આવે, કૃષ્ણ આવે તો બ્રહ્મમાંથી આવે છે. ભગવાન એમ કે છે અહીંયા કે બ્રહ્મણો હિ પ્રતિષ્ઠા અહમ, એટલે કે જે નિરાકાર બ્રહ્મ છે ને એનો આશ્રય જ હું છું. ભગવાન માંથી જે તેજ છે નીકળે છે એને જ બ્રહ્મ કહેવાય છે. ઘણા બધા તેજની ઉપાસના કરતા હોય, પ્રકાશ પુંજની ઉપાસના કરતા હોય, પ્રકાશ પુંજ ઉપર મેડિટેશન પણ કરતા હોય છે.
પણ ભગવાન કહે છે કે બ્રહ્મણો હિ પ્રતિષ્ઠા અહમ, એનો આશ્રય હું છું. બ્રહ્મ કેવું છે? અમર્ત્ય છે, એનું ક્યારેય મૃત્યુ નથી થતું, અવિનાશી છે. એવું નથી કે ભાઈ પેલા બ્રહ્મનો કહેવાય તેજ આવતું હતું પછી થોડાક ટાઈમ તેજ બંધ થઈ ગયું. નહીં નહીં, એવું નથી. શાશ્વત છે, સદાય એ તેજ આવે છે. ચરમ સુખનું સ્વાભાવિક પદ છે બ્રહ્મ, એ પણ ચરમ સુખનું સ્વાભાવિક પદ છે. પણ અલ્ટિમેટલી ગોલ છે એ કૃષ્ણ છે. આ માયાવાદીઓને પરફેક્ટ જવાબ છે. બરાબર, તેજ છે ભગવાનમાંથી આવે છે. બરાબર, ઘણા બધા એમ કે ભગવાનમાંથી સ્વરૂપ આવે છે. નહીં, ભગવાન કહે છે કે એ તો મારું ખાલી તેજ છે, હું તો એની પાછળ છું. ભગવાન છે એ આગળ પણ કીધું કે ભગવાનને જેને દર્શન ના આપવા હોય ને, ખાસ તો આસુરી માણસો, તો જે લોકો ભગવાનને સાકાર સ્વરૂપે નથી માનતા, તો ભગવાન પોતાને યોગ માયાથી આવૃત કરી દે છે. તો ઘણા બધા ખૂબ તપ કરે, ભગવાનની ભક્તિ ના કરે, સેવા ના કરે, તો અલ્ટિમેટલી એ બ્રહ્મ સુધી પહોંચી જાય. બ્રહ્મ સુધી તો ત્યાં પહોંચી અને જોવે તો પ્રકાશ પ્રકાશ પ્રકાશ, અને આવીને જાહેરાત કરી દે ભાઈ ત્યાં ખાલી પ્રકાશ છે ભાઈ, બીજું કઈ નથી. પણ હજી આગળ એક પડદો હતો, એ યોગમાયાનો પડદો હતો. અને ભગવાન યોગમાયાનો પડદો માત્ર ને માત્ર એના ભક્તો માટે ખોલે છે. એની પાછળ કૃષ્ણ છે. બરાબર છે. તો આપણા અને ભગવાન વચ્ચે 4 પડદા છે: તમોગુણ, રજોગુણ, સતોગુણ અને યોગમાયાનો પડદો છે. તમોગુણમાંથી આપણે રજોગુણમાં જવાનું છે, રજોગુણનો પડદો પાર કરીને સતોગુણમાં, ત્યાંથી પણ આપણે શુદ્ધ સત્વમાં સ્થિત થાય. બરાબર, પછી પણ એક પડદો આવે છે યોગમાયાનો. યોગમાયાનો પડદો આપણે પસાર કરીએ પછી આપણે કૃષ્ણના દર્શન થાય છે. તો આખો આ જે અધ્યાય છે એના ઉપરથી આપણે ખબર પડે કે આપણે કયા ગુણની પ્રેક્ટિસ કરવાની છે. બહુ મહત્વનું ચેપ્ટર છે અને ખૂબ ઈઝી ચેપ્ટર છે. તો આ સાથે આ ચેપ્ટર છે એ અહીં પૂર્ણ થાય છે અને હું મારી વાણીને વિરામ આપું છું. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો, હું તમારો બધાનો આભારી છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ.